તો બધાનું સ્વાગત છે શ્રી શ્રી રાધા મંદિર, રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન મેંગલુરુ પરિવાર તરફથી. આપણો જે ક્લાસ આ ચાલી રહ્યો છે એ કર્ણાટક મંદિર સાઉથમાં આવેલું છે અને ત્યાંથી નામાનિષ્ઠા પ્રભુ આ ક્લાસ ચલાવી રહ્યા છે અને આપણા માટે ફ્રી કોર્સ લઈને આવ્યા છે. તો તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. આપણે આ ક્લાસમાં દરરોજ 18 દિવસનો આપણો ક્લાસ રહેશે અને દરેક દિવસે એક એક અધ્યાય સમજાવવામાં આવે છે અને 18 દિવસનો કોર્સ રાખવામાં આવ્યો છે, 18 અધ્યાય. તો એવી આશા છે કે તમે બધા જોડાયેલા રહેશો અને ખૂબ ખૂબ આભાર બધાનો જોડાવા બદલ. અને ખૂબ સરસ આ કોર્સની ડિઝાઇન કરવામાં આવી છે. તમે બધા જરૂરથી આ જ્ઞાનમાં આપણે આગળ વધીએ એવી આશા. તો આજનો અધ્યાય પહેલો ખૂબ સરસ અધ્યાય છે અને જસ્ટ સ્ક્રીન શેર કરી લો. તો આપણો આજે ક્લાસ આજે છે ભગવદ્ ગીતા. પ્રભુપાદ, શ્રીલા પ્રભુપાદના ભગવદ્ ગીતાના આધારે આપણે આ ગીતાને સમજવાની છે. તો તમારા બધાનું સ્વાગત છે. ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ. શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન મેંગલુરુ ભગવદ્ ગીતાને સમજો 18 દિવસમાં નામાનિષ્ઠા પ્રભુ આપણા માટે ફ્રી કોર્સ લઈને આવ્યા છે. ખૂબ સરસ ડિઝાઇન કરવામાં આવ્યો છે. તો જરૂરથી જોડાયેલા રહેજો. તો શ્રીલા પ્રભુપાદ ઇસ્કોનના સ્થાપક આચાર્ય છે. તમે બધાએ નામ તો સાંભળેલું જ હશે. ઇસ્કોન સંસ્થા છે એ પણ આપણે આજે તો વિશ્વભરમાં ફેલાયેલી છે અને ખૂબ સરસ કાર્યો કરી રહી છે. ભગવાનના કૃષ્ણ કોન્શિયસનેસ પ્રભુપાદ ઇન્ટરનેશનલ કૃષ્ણ કોન્શિયસનેસ આ સંસ્થાનું નામ આપવામાં આવ્યું છે. તો ખૂબ સરસ. આપણે શ્રીલા પ્રભુપાદના ચરણોમાં વંદન કરી અને આપણે આગળ વધીએ. તો ભગવદ્ ગીતા આપણને બધાને ખબર છે. હા, ભગવદ્ ગીતા તમને બધાને ખબર છે. ચેટમાં પણ લખી શકો છો. ભગવદ્ ગીતા શું છે આપણે સમજીશું. ભગવદ્ ગીતા માટે તો આપણે ઘણા વાંચી પણ હશે, જ્ઞાન લીધું હશે, એ પછી સાંભળ્યું પણ હશે. સોરી. તો ભગવદ્ ગીતા શું છે ચેટમાં પણ લખી શકો છો, અનમ્યુટ કરીને પણ બોલી શકો છો. ભગવાન દ્વારા ગવાયેલું ગીત છે. જી માતાજી, ખૂબ સરસ ભાવિતા માતાજી. બીજા કોઈને કઈ? મહાકાવ્ય. હા, મહાકાવ્ય છે. યસ. બીજો કોઈને કઈ? હરે કૃષ્ણ. કે ખૂબ સરસ. તો ભગવદ્ ગીતા આપણને બધાને ખબર છે. આપણા જીવનના પ્રશ્નોના ઉકેલ, જવાબો પણ ભગવદ્ ગીતામાંથી મળે છે. તો ભગવદ્ ગીતા શું છે આપણે આજે હવે આ 18 દિવસમાં જાણીશું. આપણને બધાને ખ્યાલ તો છે જ કે ભગવાનના મુખેથી બોલાયેલા શબ્દો છે. સ્વયં શ્રી કૃષ્ણ ભગવાનના મુખેથી બોલાયેલા છે. એટલે એનું ખૂબ એની જે દિવ્યતા અને આધ્યાત્મિક એનું ખૂબ મહત્વ છે. તો આજે આપણે આદિ શંકરાચાર્યએ જે ગીતાનું મહાત્મય વર્ણવેલું છે એનું આપણે પહેલા પઠન કરીશું. અને આ જે માળખું છે આ જે ક્લાસનું, તો 18 દિવસનો ક્લાસ રહેશે. 18 દિવસના ક્લાસમાં એક એક અધ્યાય સમજાવવામાં આવશે. અને અહીંયા આપણે આખા જેને કહેવાય ને ભગવદ્ ગીતા સમજવા માટે તો આપણા જીવન ઓછા પડે છે, પરંતુ આપણે આ 1 કલાકના ક્લાસમાં આપણે બધું ન સમજાવી શકીએ. તો આપણે એના જે મહત્વના શ્લોકો છે એને આપણે સમજવાની કોશિશ કરીશું કે ભગવાને શું કહેવા માંગે છે ભગવદ્ ગીતામાં. તો એ આપણે સમજીશું. અને દરરોજ એક એક અધ્યાયની આપણને ક્વિઝ ગ્રુપમાં મૂકવામાં આવશે અને
ક્વિઝમાં રજીસ્ટ્રેશન કરાવવાનું રહેશે અને રજીસ્ટ્રેશન કરાવ્યા બાદ તમારે એક એક અધ્યાય જેમ જેમ આપણે પૂરા થતા જાય, આપણે જ્ઞાન લેતા જઈએ એમ એમ ભરવાની રહેશે ક્વિઝ. અને જે તમારે જે નામ ઉપર તમારે જે નામમાં સર્ટિફિકેટ જોઈતું હોય એ નામથી તમારે રજીસ્ટ્રેશન કરાવવાનું રહેશે. અને એ રજીસ્ટ્રેશન કરાવ્યા બાદ પછી તમારે સર્ટિફિકેટ પણ 18 દિવસનો કોર્સ પૂરો થઈ જશે પછી સર્ટિફિકેટ પણ એમાં મળે છે. તો આ રીતે આદિ શંકરાચાર્યજીએ ખૂબ સરસ ભગવદ્ ગીતાનો મહિમા વર્ણવેલો છે. પહેલો શ્લોક છે એનો કે ગીતા શાસ્ત્રમ ઇદમ પુણ્યમ ઇહ પઠેત પ્રયતઃ પુમાન વિષ્ણુપાદમ અવાપ્નોતિ ભય શોકાદિવર્જિતઃ. ભગવદ્ ગીતા દૈવી સાહિત્ય છે જે તેને ધ્યાનથી વાંચે છે અને તેના નિયમોનું પાલન કરે છે તે ભગવાન વિષ્ણુનો આશ્રય લે છે અને તમામ ભય અને ચિંતાઓથી મુક્ત થાય છે. તો ખૂબ સરસ સ્ટેટમેન્ટ આદિ શંકરાચાર્યજીએ આપેલું છે. અને આ દૈવી સાહિત્ય છે અને ધ્યાનથી વાંચે છે એ કે છે અને એના નિયમોનું પાલન કરે છે, ભગવાન વિષ્ણુનો આશ્રય લે છે અને ભય અને ચિંતાઓથી મુક્ત થાય છે. પહેલું જ સ્ટેટમેન્ટ આદિ શંકરાચાર્યએ કહ્યું કે તમામ ભય અને ચિંતાઓથી મુક્ત થઈ જઈએ છીએ આપણે ભગવદ્ ગીતાનું જ્ઞાન લઈએ છીએ તો. ખૂબ સરસ એમને વર્ણવેલું છે. બીજા શ્લોકમાં કે છે ગીતા અધ્યયન શીલસ્ય પ્રાણાયામ પરસ્ય ચ નૈવ સંતિ હિ પાપાની પૂર્વજન્મ કૃતાની ચ. જો કોઈ વ્યક્તિ નિષ્ઠાપૂર્વક અને ગંભીરતાથી ભગવદ્ ગીતા વાંચે છે તો ભગવાનની કૃપાથી તેના ભૂતકાળના તમામ દુષ્કૃત્યોના પરિણામો તેને અસર કરશે નહીં. બીજું એમને બહુ મહત્વનું સ્ટેટમેન્ટ આપી દીધું કે ભૂતકાળના તમામ દુષ્કૃત્યોના પરિણામો તેને અસર કરશે નહીં અને ભગવાનની કૃપાથી. અને પાછું એ પણ કીધું એમને કે ગંભીરતાથી ભગવદ્ ગીતા વાંચે છે. તો આપણે અહીંયા ખૂબ સરસ રીતે જ્ઞાનની ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. 18 દિવસ હું તમારી સાથે જોડાયેલી રહીશ અને આ રીતે આપણે આગળ જ્ઞાનની ચર્ચા કરતા રહીશું. કોઈ વ્યક્તિ મલિને મોચનમ પુંસા જલ સ્નાનમ દિને દિને શક્રુદિતામૃત સ્નાનમ સંસાર મલનાશનમ. કોઈ વ્યક્તિ દરરોજ પાણીમાં સ્નાન કરીને પોતાને શુદ્ધ કરી શકે છે. મનુષ્ય જલમાં નિત્ય સ્વચ્છ કરે છે, પણ જો કોઈ ભગવદ્ ગીતા રૂપી પવિત્ર ગંગા જલમાં એકવાર પણ સ્નાન કરે છે તો તે ભૌતિક જીવનની મલિનતાથી સદા સદા માટે મુક્ત થઈ જાય છે. તો આપણને બધાને ખબર છે કે આપણને ગંગા જળ જે છે એમાં આપણે ગંગા સ્નાન કરીએ તો પાપમાંથી મુક્તિ થાય છે. તો એ તો આપણને બધાને ખબર છે, પવિત્ર છે ગંગા જળ. તો એ ગંગા જળમાં ખાલી એક ડૂબકી મારવાથી આપણા પાપોનો નાશ થાય છે. તો આ તો ભગવાનના મુખેથી બોલાયેલા શબ્દો છે. ભગવાનના મુખેથી બોલાયેલા શબ્દોનું જે મહત્વ જે છે એને આપણે સમજીશું તો એ આપણને શુદ્ધ કરી શકે છે. એ પાણી જેવી રીતે શુદ્ધ કરી એવી રીતે આપણે ભગવદ્ ગીતા જે છે એ જ્ઞાન એ આપણને શુદ્ધ કરે છે. શુદ્ધિકરણની પ્રોસેસ છે. આપણે આ જ્ઞાનની જે ચર્ચા કરીશું તો આ રીતે ગંગાજળની સાથે આ ભગવદ્ ગીતાના જ્ઞાનને સરખામણી કરી છે. તો આપણે આ મલિનતાઓમાંથી સદા સદા માટે મુક્ત થઈએ છીએ. અને ભગવદ્ ગીતા જે છે ભગવાનના મુખમાંથી નીકળી છે. ગીતા સુગીતા કર્તવ્યા કિમન્યો શાસ્ત્ર વિસ્તરે યા સ્વયં પદ્મનાભસ્ય મુખ પદ્મા દ્વિનિશ્રુતા. તો ભગવાનના મુખમાંથી નીકળી છે તેથી અન્ય કોઈ વૈદિક સાહિત્ય વાંચવાની જરૂર નથી. માત્ર ભગવદ્ ગીતા સાંભળવી જોઈએ અને ધ્યાનથી અને ખંતથી વાંચવી જોઈએ. તો આપણને ખબર છે કે આપણા શાસ્ત્રો જે છે, આપણી જે ભારત ભૂમિ છે, આપણું જે કલ્ચર છે, આપણી સંસ્કૃતિ છે, ખૂબ જેને કહેવાય ને કે દિવ્ય છે, આધ્યાત્મિક છે. તો આપણને ખબર છે કે આપણા શાસ્ત્રોનું જે જ્ઞાન છે તો એ પણ જ્ઞાનમાં ઉપનિષદો, વેદો, પુરાણો, ઘણા બધા આપણા શાસ્ત્રોમાં ધર્મ ગ્રંથો આપણી પાસે છે. પરંતુ આપણે અત્યારનો જે ટાઈમ ચાલી રહ્યો છે એમાં આપણને એટલું બધા વાંચવાનો ટાઈમ ન મળે. પરંતુ ખાલી જાણે ભગવદ્ ગીતાનું જો આપણે જ્ઞાન લઈએ છીએ તો આપણે આ બધા ભગવાનના મુખેથી બોલાયેલા શબ્દો છે અને આ વેદોનો સાર જે છે, વેદો, ઉપનિષદો, પુરાણો બધાનો જે સાર ભગવાને આ ભગવદ્ ગીતામાં કહ્યો છે. અને પ્રભુપાદે આપણા માટે ખૂબ સરસ લઈને આવ્યા છે. ખૂબ સરસ જ્ઞાન લઈને આવ્યા છે આપણા માટે. તો આપણે જરૂરથી લેવું જોઈએ.
અને આ તમામ વૈદિક ગ્રંથોનો સાર છે ભગવદ્ ગીતા, અને ભગવાન દ્વારા મુખેથી બોલાયેલું શબ્દ છે, એટલા માટે આપણે જરૂરથી આ જ્ઞાન તો લેવું જ જોઈએ. અને જે ગંગાનું પાણી પીવે છે તે મુક્તિ પ્રાપ્ત કરે છે, તો ભગવદ્ ગીતાનું અમૃત પીનારા વિશે તો શું કહી શકાય. ભારતામૃત સર્વસ્વમ વિષ્ણુ વક્ત્રાદ્વિની શ્રુતમ, વિષ્ણુ વક્ત્રાદ્વિની શ્રુતમ. તો શંકરાચાર્યજી કહે છે કે આ ભગવદ્ ગીતાનું તો અમૃત, આ જ્ઞાનનું અમૃત જે પીશે એનું તો આપણે શું કહી શકાય. ગંગાનું પાણી પીવે છે ને જે મુક્તિ પ્રાપ્ત કરે છે, તો ભગવદ્ ગીતાનું આ અમૃત પીશે તો આપણને આપણી કલ્પના બહારનું આ વસ્તુ છે, અને ખૂબ સરસ આ જ્ઞાન છે, તો આપણે લેવું જોઈએ. અને ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા વર્ણવવામાં આવેલું છે. તો આ મહાભારતનું અમૃત છે, મહાભારતનો મધ્ય ભાગ છે ભગવદ્ ગીતા. તો આપણે જરૂર આ જ્ઞાન લેવા જઈ રહ્યા છે. સર્વોપનિષદો ગાવો દુગ્ધા ગોપાલ નંદન, પાર્થો વસ સુધી ભોક્તા દુગ્ધમ ગીતા અમૃતમ મહત. તો આ ગીતા ઉપનિષદ ભગવદ્ ગીતા જે તમામ ઉપનિષદનો સાર છે, ગાય જેવી છે, અને ગ્વાલ બાલ તરીકે ઓળખાતા ભગવાન કૃષ્ણ આ ગાયને દૂધ પીવડાવે છે, અને અર્જુન એક વાછરડા જેવો છે. તો આ ભગવદ્ ગીતાના જ્ઞાનનું જે એને ગાય જેવી કહી છે, ગાયની સાથે પણ સરખાવી છે. ગાયને પણ આપણા શાસ્ત્રોમાં ખૂબ મહત્વ આપેલું છે, અને ગ્વાલપાલ તરીકે આપણા ભગવાન કૃષ્ણ જે ઓળખાય છે એ ગાયને દૂધ પીવડાવી રહ્યા છે, અને અર્જુનજીને એક વાછરડા સમાન ગણવામાં આવે છે. અહીંયા એક કલ્પના કરી છે શંકરાચાર્યજીએ, અને અર્જુનજીને શંકરાચાર્યજી એક વાછરડા જેવું માન્યું છે કે આ જે અમૃત, ગાયનું દૂધ જે અમૃત જેવું હોય છે, એવી રીતે આ ભગવદ્ ગીતાનું જ્ઞાન જે છે અમૃત જેવું છે, અને આપણે એ પીવા જઈ રહ્યા છીએ. તો આ બધા વિદ્વાન અને શુદ્ધ ભક્તો ભગવદ્ ગીતાના દૂધના અમૃત પીનારા છે. એકમ શાસ્ત્રમ દેવકી પુત્ર ગીતમ, એકો દેવો દેવકી પુત્ર એવ, એકો મંત્રસ્તસ્ય નામાની યાની, કર્માપેકમ તસ્ય દેવસ્ય સેવા. તો આજના યુગમાં એક શાસ્ત્ર, એક ભગવાન, એક ધર્મ અને એક વલણ માટે ખૂબ જ આતુર છે, તેથી સમગ્ર વિશ્વ માટે એક જ શાસ્ત્ર હોવું જોઈએ, ભગવદ્ ગીતા. આજે આપણે જોઈ રહ્યા છીએ કે અનેક ધર્મભેદ, જાતિભેદ ને બધું જે અત્યારે ચાલી રહ્યું છે, આપણે સમાજ કઈ તરફ જઈ રહ્યો છે આપણે જોઈ રહ્યા છીએ. તો આદિ શંકરાચાર્યજી વર્ણવે છે કે આ યુગમાં એક જ શાસ્ત્ર હોવું જોઈએ, ભગવાન પણ એક જ છે, ઈશ્વર પણ એક જ છે, ધર્મ વલણ પણ એક જ હોવું જોઈએ, અને આ ભગવદ્ ગીતા આપણને જણાવે છે. અને ભગવાનના મુખેથી બોલાયેલા શબ્દો છે, એટલે આપણે એનો સ્વીકાર કરવો જોઈએ. સમગ્ર વિશ્વ માટે એક જ ભગવાન છે, દેવકીના પુત્ર શ્રી કૃષ્ણ. એક મંત્ર, એક પ્રાર્થના, તેના નામનો જાપ કરો. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. એક જ કાર્ય હોવું જોઈએ, પ્રભુની સેવા. તો ભગવદ્ ગીતામાં ભગવાન શું કહેવા માંગે છે, અને ભગવદ્ ગીતા શેના માટે કહેવામાં આવી, એ આપણે આગળ બધી ચર્ચા કરીશું. ડે બાય ડે, અધ્યાય બાય અધ્યાય આપણે આગળ જાણતા જઈશું કે ભગવાને ભગવદ્ ગીતામાં શું કે એકચ્યુઅલી શું કહ્યું છે. તો આપણા શ્રીલા પ્રભુપાદના ચરણોમાં વંદન કરીને આપણે આગળ વધીએ. તો આપણે આજકાલ જોઈએ છે કે આપણે એમેઝોન ઉપર કે કાંઈ ઓનલાઈન પણ શોપિંગ કરતા હોઈએ છીએ, કે ક્યાંય પણ કઈ રીતે આપણે કંઈ વસ્તુ લેવા જઈએ કે બહાર ક્યાંય લેવા જઈએ, તો આપણે કેટલું બધું એને સર્ચ કરતા હોઈએ છીએ ને એ વસ્તુ માટે, કે ભાઈ આ બ્રાન્ડેડ છે કે નહીં, કે આની ક્વોલિટી કેવી હશે, શું છે. તો આ બધું આપણે જાણતા હોઈએ છીએ. તો એવી જ રીતે આપણે આ આધ્યાત્મિક જ્ઞાન લેવા જઈ રહ્યા છીએ. તો એ આધ્યાત્મિક જ્ઞાન પણ આપણે જે લેવા જઈ રહ્યા છીએ, તો એ ક્યાંથી આવેલું છે, કઈ પરંપરા દ્વારા આવેલું છે, અને કયા આચાર્યએ આપણને આ કહેલું છે. તો એ બધું આપણે જ્ઞાન જે છે એ આપણે સમજવું જોઈએ, અને એ સમજીને પછી આપણે આગળ વધવું જોઈએ. અને ભગવદ્ ગીતામાં પણ ગુરુ શિષ્ય પરંપરાનું પણ ખૂબ મહત્વ ભગવાને પણ સમજાવ્યું છે. તો એવા આપણા શ્રીલા પ્રભુપાદ આચાર્ય વિશે પણ આજે આપણે થોડું જાણીશું. શ્રીલા પ્રભુપાદ ખૂબ સરસ નાના હતા ત્યારથી એમને ઘરમાં પણ ભક્તિમય વાતાવરણ એમને મળેલું હતું, અને ધીરે ધીરે મોટા થતા ગયા. અને એકવાર એવું થાય છે કે એમના મિત્ર સાથે ગુરુને મળવા જાય છે. શ્રીલા પ્રભુપાદનું નામ એસી ભક્તિ વેદાંત સ્વામી શ્રીલા પ્રભુપાદ, અભયચરણ એમનું નામ છે. અને એમના મિત્ર સાથે એ જાય છે એમના ગુરુને મળવા માટે.
અને ત્યાં ગુરુ એમના ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ, એમના ગુરુનું નામ છે, આપણે અહીંયા ચિત્રમાં પણ જોઈ રહ્યા છીએ. તો એ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજે એમને શ્રીલા પ્રભુપાદને મળે છે, એમનું જ્ઞાન એ સાંભળે છે, બધી ચર્ચાઓ થાય છે, અને પછી ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ જે છે શ્રીલા પ્રભુપાદને જેને કહેવાય ને કે આજ્ઞા આપે છે કે તારું ઇંગ્લિશ બી, અંગ્રેજી એમનું ખૂબ સારું હતું એ દિવસોમાં, અને બહુ ખૂબ ભણેલા હતા, અને પોતે જેને કહેવાય ને કે બિઝનેસ ટાઈકૂન હતા. પણ તે પછી તો આ એક ગુરુનો આદેશ એમને મળ્યો કે પશ્ચિમી દેશોમાં આ જ્ઞાન, આ ભક્તિના જ્ઞાનનો ફેલાવો કર, અને પછી તરત જ જેને કહેવાય ને કે ગુરુનો આદેશ એમને માથે ચડાવ્યો. એ પછીના થોડા દિવસોમાં એ વૃંદાવન પણ રહ્યા. વૃંદાવન રહી અને એમને જેને કહેવાય ને કે ભાગવતના 3 ગ્રંથો એટલે સ્કંદને પણ લખ્યું. એ પછી બેક ટુ ગોડ હેડ મેગેઝિનની પણ સ્થાપના કરી, અને ખૂબ બધું જેને કહેવાય કે વૃંદાવનમાં રહી અને એમને આ ભક્તિના સાયન્સને ફેલાવવાનો ખૂબ જ પ્રયત્ન કર્યો. અને પછી જેને કહેવાય ને કે ગુરુનો એક આદેશ મનના ખૂણામાં એક રહેલો હતો કે નહીં, પશ્ચિમી દેશોમાં આ જ્ઞાનનો ફેલાવો કરો. તો આ રીતે પછી 70 વર્ષની ઉંમરે શ્રીલા પ્રભુપાદ અમેરિકા જવા ઉપડે છે, અને અમેરિકા જાય છે, અને ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજના આદેશનું પાલન કરવા માટે અમેરિકા જવા માટે ઉપડે છે. હવે આપણને એમ થાય કે 70 વર્ષની ઉંમરે વ્યક્તિ બહાર જવાનું પણ ન વિચારે ઘણીવાર, તો પણ પરંતુ એક ગુરુનો આદેશ પાડવા માટે શ્રીલા પ્રભુપાદ જાય છે અમેરિકા. અને અમેરિકા જાય છે ત્યારે એમની પાસે જેને કહેવાય ને કે એવી ત્યારે તો એવી પૈસાની સગવડ પણ નહીં એમની પાસે, પણ તે છતાં પણ જેને કહેવાય ને માલવાહક જહાજમાં એ અમેરિકા જાય છે. અને ત્યારે તો કેવું, અત્યારે તો આપણે ચલો 22-24 કલાકમાં અમેરિકા પહોંચી જઈએ, પરંતુ ત્યારે તો કેવા મહિનો, 1.5 મહિનો, 2 મહિના લાગતા, અને એ પણ આવા જહાજમાં બેસીને જવાનું. અને જતા વખતે મુસાફરીમાં એમને 2 વાર તો હાર્ટ એટેક આવી જાય છે. ભગવાનને પ્રાર્થના કરે છે કે તારે મને જો આ જ્ઞાનનો ફેલાવો કરવા માટે બચાવવો હોય તો બચાવી લો, અને નહીં તો પછી તમારે લેવો હોય તો ઉપાડી લો. આ રીતે ભગવાનને પ્રાર્થના કરે છે, અને ખૂબ સરસ રીતે જેને કહેવાય ને કે ભગવાને એમને પ્રાર્થનાનો સ્વીકાર કરી અને અમેરિકા પહોંચી જાય છે. અમેરિકા પહોંચીને પણ જેને કહેવાય ને કે કઠિનાઈનો તો બહુ સામનો કર્યો શ્રીલા પ્રભુપાદે આ સાયન્સને ફેલાવવા માટે. અને ઘણા ટાઈમ સુધી તો અમેરિકા પહોંચે છે, ઘણા ટાઈમ સુધી જેને કહેવાય ને કે એમની સાથે કોઈ નહીં, કોઈ સપોર્ટ નહીં, અને તે છતાં એ ટોમ્કિન્સન્સ પાર્કમાં એ ઘણા ટાઈમ સુધી જેને કહેવાય ને કે જઈ અને બેસીને ખાલી કીર્તન કરે. એ પછી કીર્તન કરે અને ધીરે ધીરે ઓલા કેવા જોડાયા લોકો કે નશાવાળા, ખરાબ આદતોવાળા, એ વખતે એવી ટાઈપનું બધું કલ્ચર પણ ત્યારે પણ ત્યાં હતું. તો એવા લોકો ધીરે ધીરે આવીને એમની પાસે બેસે, કીર્તન એમનામાં જોડાય, અને કીર્તનની અસર પછી પ્રભુપાદે અમુક તો એવા બધા પછી તો શિષ્યો એમના થયા, આવા જેને કહેવાય ને ખરાબ આદતો વાળા, નશાવાળા, એવા લોકો પણ એમની સાથે જોડાયા. અને પછી આગળ ધીરે ધીરે દિવસો પસાર થયા. એમ કરતા કરતા ઘણા લોકો જોડાયા, અને અત્યારે આપણે આ સંસ્થાનો આપણે જે ફેલાવો જે છે આપણે જોઈ રહ્યા છે. પ્રભુપાદ જ્યારે આ ધરાતલ ઉપર હતા ત્યારે પણ 108 મંદિરોની એમને સ્થાપના કરી, ઇસ્કોન સંસ્થાનો બહોળો ફેલાવો કર્યો, અને ખૂબ જેને કહેવાય ને કે આ કૃષ્ણ કોન્શિયસનેસ ફેલાવવામાં એમનો મહત્વનો ફાળો રહ્યો. આખું જીવન એમને આ કાર્ય માટે સોંપી દીધું. તો આવા શ્રીલા પ્રભુપાદ ખૂબ સરસ આપણા આવા શ્રીલા પ્રભુપાદના ભગવદ્ ગીતાના આધારે આપણે આ જ્ઞાનની ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. કેમ કે શ્રીલા પ્રભુપાદે એમની ભગવદ્ ગીતામાં એઝ ઇટ ઇઝ એમને નામ જ આપ્યું છે, ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ. તો એમને પોતાના કોઈ વિચારો નાખ્યા નથી. ભગવાન શું કહેવા માંગે છે, એ ભગવાન જે ભગવાનના બોલાયેલા શબ્દો છે એનું એમને વિવરણ આપેલું છે આપણને. આપણે અત્યારે પણ જોઈએ છે કે માર્કેટમાં ભગવદ્ ગીતા ઘણી બધી મળતી હોય છે, પરંતુ અમુક જે આચાર્યો છે, ગુરુઓ છે, એમને એમના વિચારો પણ એમાં નાખ્યા છે. પરંતુ શ્રીલા પ્રભુપાદે એક્ઝેક્ટ ભગવદ્ ગીતામાં જે ભગવાને કહેલું છે એ શબ્દોનો જે એમને વિવરણ કરેલું છે. અને આપણે આ શ્રીલા પ્રભુપાદની ભગવદ્ ગીતાના આધારે આપણે આ ચર્ચા જ્ઞાનની કરવા જઈ રહ્યા છે. અને આ શ્રીલા
આપણે આ શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન મેંગલુરુ એમ આ ભગવાન જે છે આપણા દેખાઈ રહ્યા છે, વિગ્રહ જે દેખાઈ રહ્યા છે એ ત્યાંના મંદિરના છે. એમના ચરણોમાં વંદન કરી અને આપણે આગળ વધીએ. તો આ જે છે નામાનિષ્ઠા પ્રભુ છે, જે આ મંદિરના પ્રમુખ છે અને આ સંસ્થા ચલાવી રહ્યા છે, ત્યાંથી મેંગલુરુ થી ચલાવી રહ્યા છે આ ફ્રી કોર્સ ને. બહુ એમને પણ આખું જીવન કૃષ્ણ કોન્શિયસનેસ ને ફેલાવવામાં આપેલું છે. અને બીટેક આઈઆઈટી કાનપુર અને જેને કહેવાય કે ખૂબ ઇન્ફોસિસની બહુ મોટી વર્ક છોડી અને આ કાર્યને ફેલાવવામાં ખૂબ એમનો મહત્વનો ફાળો રહ્યો છે અત્યાર સુધી. અને એમના ચરણોમાં પણ વંદન કરી અને આપણે આગળ વધીએ. આ છે નામાનિષ્ઠા પ્રભુ, આ એમના ગુરુ જયપતાકા સ્વામી અને આપણા શ્રીલા પ્રભુપાદ. તો ભગવદ્ ગીતાનો અર્થ શું? ભગવદ, ભગવાને ગાયેલું ગીત. આ તો આપણને બધાને ખબર છે, પણ આજે આપણે ધીરે ધીરે 18 દિવસમાં જાણીશું કે ભગવદ્ ગીતામાં ભગવાને શું કહેવા માંગે છે. તો ઘણીવાર આપણને એમ થાય કે ભગવાન તો આપણને દેખાતા નથી અને ભગવાનને આપણે કેવી રીતે જાણવા. તો ભગવાને જ્યારે આ પૃથ્વી ઉપર પ્રગટ થયા હતા, આપણને બધાને ખબર છે ને, જન્માષ્ટમી આપણે ઉજવીએ છીએ, ભગવાનનો બર્થડે ઉજવીએ છીએ. ભગવાન આ ધરાતલ ઉપર પ્રગટ થયા તો એ પછી ભગવાન તો એમના ધામમાં ગયા, પરંતુ આ ભગવદ્ ગીતાને આપણને આપીને ગયા છે કે આપણને ભગવાન સાથે વાત કરવાનું ઈચ્છા થાય તો કેવી રીતે કરવાની. તો આ ભગવદ્ ગીતાનું જ્ઞાન ભગવાન આપણા માટે આપીને ગયા છે. ભગવદ્ ગીતા આપણી જીવનની માર્ગદર્શિકા છે, લાઈફ મેન્યુઅલ છે. તો આ રીતે ખૂબ સરસ બધાએ આન્સર આપ્યા કે ભગવદ્ ગીતા શું છે. તો આપણી જીવનની માર્ગદર્શિકા ભગવદ્ ગીતા છે. અને આપણે જે ગીતાનો હેતુ શું છે, આપણે ગીતાઓમાં પાસાઓ કવર કરીશું, આ જ્ઞાનની ચર્ચાઓ, ગીતાને સમજીશું. અને એનું પરિણામ આ ગીતા જ્ઞાનને આપણા જીવન વ્યવહારમાં કેવી રીતે આપણે ઉતારવું એ પણ આપણે ધીરે ધીરે ડે બાય ડે આપણે જાણતા રહીશું. તો મહાકાવ્ય છે, મહાભારત જે છે મહાકાવ્ય છે અને એનો મધ્ય ભાગ છે આ ભગવદ્ ગીતા છે. તો કૃષ્ણ અને અર્જુન વચ્ચેનો સંવાદ છે. પાર્થ સારથી કીધા છે ભગવાનને. તો ભગવદ્ ગીતા યથારૂપ આપણે કેમ લઈ રહ્યા છીએ? કેમ કે જેવી રીતે ફોનમાં આપણે ચાર્જર લગાવીએ અને જો ફોનનું એ સેમ ચાર્જર ન હોય તો બેટરી ચાર્જ થાય નહીં. તો એવી રીતે આપણે પણ આ જ્ઞાન જે છે ભગવદ્ ગીતા શ્રીલા પ્રભુપાદના આધારે આપણે લઈ રહ્યા છીએ. અમે ભગવદ્ ગીતા પર આધારિત આ ફિલોસોફીનો ઉપદેશ આપી રહ્યા છીએ, કારણ કે તે કોઈ અર્થઘટન વગર છે. આપણે શું છીએ, ભગવાન શું છે અને આપણો સંબંધ શું છે અને તેના પર કેવી રીતે કાર્ય કરવું એ સમજવા માટે એક સાંસ્કૃતિક અને શૈક્ષણિક ચળવળ છે. તો આ શ્રીલા પ્રભુપાદે ઇન્દિરા ગાંધીને પત્ર લખ્યો હતો 20 ઓગસ્ટ 1975માં. અને આ પત્ર લખવામાં એને પત્રમાં લખ્યું હતું કે આ જે ભગવદ્ ગીતા છે કોઈ પણ અર્થઘટન વગર એનો ઉપદેશ અમે આપી રહ્યા છીએ. અને કોઈ અર્થઘટન વગર છે. આપણે શું છીએ, ભગવાન શું છે, આપણે ભગવાન સાથેનો આપણો સંબંધ શું છે, એ શ્રીલા પ્રભુપાદે એમની ભગવદ્ ગીતામાં ખૂબ સરસ રીતે ચર્ચા કરેલી છે. તો ગીતા, ભગવદ્ ગીતા છે, 18 દિવસોમાં આપણે સમજી ન શકીએ. ભગવદ્ ગીતાને સમજવા માટે એકચ્યુઅલી તો જીવન ઓછા પડે, પરંતુ જેને કહેવાય ને કે આપણે એના મહત્વના પાસાઓને આપણે કવર કરીશું આ ભગવદ્ ગીતામાં. તો આ વિચાર ભગવાન અને અર્જુનના જે વિચારો જે છે એના પ્રવાહ ઉપર આપણે ધ્યાન કેન્દ્રિત કરીશું. તો ભગવદ્ ગીતાને સૂર્યની સાથે પણ સરખાવવામાં આવી છે. જેવી રીતે સૂર્યનો પ્રકાશ જે છે એ સૂર્યના પ્રકાશ સામે આપણે બેટરીનો પ્રકાશની કલ્પના કરીએ તો એને કહેવાય ને કે જાણે નજીવો લાગે. સૂર્યપ્રકાશનું આપણને બધાને ખબર છે કે સૂર્યપ્રકાશ જે છે એ કેવું ડોળું પાણી હોય તો એને પણ શુદ્ધ કરે છે. એ પછી બધી ગંદકીને પણ એ સૂર્યપ્રકાશ જે છે એ એનો સફાયો કરી નાખે. સૂર્યપ્રકાશ તો આપણે ગૃહિણીઓને તો ખબર જ હશે, માતાજી બધા હોય, સ્ત્રીઓને તો આપણને બધાને ખબર જ છે કે આપણે ઘરમાં અનાજ પાણી પણ બગડી ગયું હોય તો આપણે કેવું આપણે તડકામાં મૂકી દઈએ, સૂર્યના પ્રકાશમાં મૂકી દઈએ તો એ શુદ્ધ થઈ જાય. તો એવી જ રીતે ભગવદ્ ગીતાનું આપણે જો જ્ઞાન લઈએ છીએ તો આપણા પણ જીવનમાં જેને કહેવાય ને કે આપણું પણ ધીરે ધીરે જીવન બેલેન્સ થતું જાય છે.
તો આ રીતે ભગવદ્ ગીતા જે છે ખૂબ આપણી લાઈફ મેન્યુઅલ કુરુક્ષેત્રના આજનો જે પહેલો અધ્યાય છે, કુરુક્ષેત્રના યુદ્ધના મેદાનમાં સૈન્યનું નિરીક્ષણ. તો આજના જે અધ્યાય જે છે ને એમાં ખૂબ જેને કહેવાય કે બહુ તત્વજ્ઞાન નથી. ભગવાન એક જેને કહેવાય ને કે આપણે કેવું મૂવીમાં હોય કે બધું બેકગ્રાઉન્ડ રેડી થાય ને પછી હીરોની એન્ટ્રી થાય, તો એવી રીતે આ ભગવદ્ ગીતામાં ભગવાન અને અર્જુનજી જે છે આપણે સેના ગોઠવાય છે અને સેનાની બે સેનાની વચ્ચે અર્જુનજી ઓર્ડર કરે છે ભગવાનને કે ભાઈ રથ લઈ જાઓ, અને આખું જે બેકગ્રાઉન્ડ જે રેડી થાય ને એ આજનો જે અધ્યાય છે ને એ બેકગ્રાઉન્ડ છે એવી રીતે. તો આજના અધ્યાયનું નામ છે કુરુક્ષેત્રના યુદ્ધના મેદાનમાં સૈન્યનું નિરીક્ષણ. તો ભગવાન કૃષ્ણ બોલે છે 574 શ્લોક બોલે છે ભગવદ્ ગીતામાં. અર્જુનજીના 84 શ્લોક છે અને સંજયજીના 41 શ્લોક છે અને ધૃતરાષ્ટ્રનો 1 શ્લોક છે. અને ગીતાની શરૂઆત ધૃતરાષ્ટ્રના શ્લોકથી થાય છે. તો આપણને ગીતામાં વિશ્વાસ હોવો જોઈએ. ભગવાનના મુખેથી બોલાયેલા શબ્દો છે. આપણે જેવી રીતે ઘણા બધા આપણે જ્ઞાન આપણે અત્યારે આ મટીરિયલ વર્લ્ડમાં પણ આપણે રહીએ છીએ, તો આપણે ભૌતિક જગતમાં પણ જોઈએ છીએ કે આપણે હિસ્ટ્રી, જ્યોગ્રાફી, એસ્ટ્રોલોજી, સોશિયોલોજી, સોશિયલ સાયન્સ, સાયકોલોજી, કેટલા બધા જ્ઞાન આપણે આજકાલ બધી લઈ રહ્યા છીએ. આપણે ઘણા સાયન્ટિસ્ટો, વૈજ્ઞાનિકોએ જે બધી શોધો કરી, તો એ શોધો ઉપર પણ આપણે ટ્રસ્ટ કરી અને આપણે કેટલું એને લેવાનો પ્રયત્ન કરીએ છીએ ભૌતિક જગતમાં પણ. પરંતુ આ તો ભગવદ્ ગીતા તો ભગવાનના મુખેથી બોલાયેલા શબ્દો છે, તો એનો તો આપણે જરૂર શંકા વગર અને દ્રઢ વિશ્વાસ સાથે આપણે એનો સ્વીકાર કરવો જોઈએ. તો આજનો જે અધ્યાય છે, પહેલો અધ્યાય કુરુક્ષેત્રના યુદ્ધના મેદાનમાં સૈન્યનું નિરીક્ષણ. પહેલો શ્લોક છે ધૃતરાષ્ટ્ર ઉવાચ. ધૃતરાષ્ટ્ર બોલ્યા, ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુયુત્સવઃ મામકાઃ પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય. તો શું કે છે? ધૃતરાષ્ટ્રે કહ્યું, હે સંજય, મારા પુત્રો અને પાંડુના પુત્રો કુરુક્ષેત્રમાં તીર્થ સ્થળે ભેગા થયા પછી લડવાની ઈચ્છા રાખતા તેઓએ શું કર્યું? હરે કૃષ્ણ. પ્રીવિયસ બેચના આપણા પાર્ટિસિપન્ટ્સ બધા પણ જોડાયેલા છે. તો ધૃતરાષ્ટ્ર અને સંજયજી, ધૃતરાષ્ટ્ર કેમ પૂછી રહ્યા છે સંજયજીને? સંજયજી કેવી રીતે જોઈ રહ્યા છે કે કુરુક્ષેત્રના મેદાનમાં દિવ્ય દ્રષ્ટિ જોઈ. હા, દિવ્ય દ્રષ્ટિ. યસ, ખૂબ સરસ પ્રભુ. અને ધૃતરાષ્ટ્ર અને સંજયજી ક્યાં બેઠા છે? મહેલમાં. યસ, મહેલમાં બેઠા છે. અને આ ધૃતરાષ્ટ્ર અને સંજયજી ત્યારે તો હસ્તિનાપુરના મહેલમાં બેઠા છે. ઇન્દ્રપ્રસ્થ પણ કહેવામાં આવતું, અને આજનું જે આપણું અત્યારનું દિલ્હી છે એ ત્યારનું હસ્તિનાપુર છે. હસ્તિનાપુર હતું. તો ધૃતરાષ્ટ્ર છે એ મહેલમાં બેસી અને પૂછી રહ્યા છે સંજયજીને. અને સંજયજીને દિવ્ય દ્રષ્ટિ કોને આપેલી? હરે કૃષ્ણ. સંજયજીને દિવ્ય દ્રષ્ટિ કોને આપી હતી? વેદવ્યાસ. હા, વેદવ્યાસજીએ. એમના ગુરુ છે, સંજયજીના ગુરુ છે વેદવ્યાસજી, અને એમને દિવ્ય દ્રષ્ટિ આપી. ત્યારે એ કુરુક્ષેત્રનું જે પણ અહેવાલ જે છે હોય એ બધા ધૃતરાષ્ટ્રને કહી રહ્યા છે સંજયજી. એટલે ધૃતરાષ્ટ્ર પૂછે છે પહેલો શ્લોક કે મારા અને પાંડુના પુત્રો કુરુક્ષેત્રમાં ભેગા થયા પછી, જો અહીંયા તીર્થ સ્થળે ભેગા થયા પછી લડવાની ઈચ્છા રાખતા તેઓએ શું કર્યું? અને અહીંયાથી ગીતાની શરૂઆત થાય છે, ભગવદ્ ગીતાની. તો અહીંયા ધૃતરાષ્ટ્રે શું પૂછ્યું? ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુયુત્સવઃ મામકાઃ પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય. મામકા શબ્દ ખૂબ મહત્વનો છે આ શ્લોકમાં. મારા અને પાંડુના પુત્રોએ શું કર્યું? અહીંયા જ આ ધૃતરાષ્ટ્રની જે માનસિકતા છે ને અહીંયા આપણને સમજાઈ જાય છે કે મામકા શબ્દ આ શ્લોકમાં ખૂબ મહત્વનો છે. કે મામકાથી એમને મારા અને પાંડુના પુત્રો શું કરી રહ્યા છે, એટલે અહીંયા ભેદભાવ કર્યો એમને.
મામકા એટલે કે જેને કહેવાય ને આપણે દૂધમાં કેવું આપણે ખાટું પાણી નાખીએ, લીંબુનું પાણી કે આંબલીનું પાણી નાખીએ અને દૂધ અને પાણી કેવું એ છૂટું પડી જાય. તો એવી રીતે આ ધૃતરાષ્ટ્ર આ પાંડુના પુત્રો એમને એટલે ભાઈઓના પુત્રો અને એમના પુત્રોની વચ્ચે આવો ભેદભાવ કર્યો કે એમના પુત્રો જે છે એમને આ રાજ્ય મળવું જોઈએ અને બહુ આશા રાખતા હતા કે મારા પુત્રોની જીત થશે અને આ તો જીતમાં અને આ દુર્યોધનને મળે એવી એમને આશા હતી. પરંતુ અહીંયા પહેલો જ પ્રશ્ન એ પૂછે છે મામકા પાંડવાશ્ચૈવ. તો મામકા એમને ભેદભાવ અહીંયાથી જ કરી નાખ્યો છે. એટલે એમની આપણે જે માનસિકતા છે આપણને સમજાઈ રહી છે કે શું ક્યાં માનસિકતા આવી જે રાખે અને પતન થયેલું છે આપણને ખબર છે ધૃતરાષ્ટ્ર અને દુર્યોધનના. તો આ રીતે સંજયે કહ્યું, હે રાજા, પાંડુના પુત્રો દ્વારા લશ્કરી રચનામાં ગોઠવેલી સેનાને જોયા પછી રાજા દુર્યોધન, અહીંયા પાછું જો રાજા દુર્યોધન તેના ગુરુ પાસે ગયો અને નીચેના શબ્દો બોલ્યા. તો બે સેનાઓ ગોઠવાઈ ગઈ છે અને બધી તૈયારી થઈ ગઈ છે યુદ્ધની. અને આ યુદ્ધની તૈયારીમાં દુર્યોધન પાંડવોની સેનાને જોઈ રહ્યો હતો અને જોઈ અને પછી જેને કહેવાય ને કે આ લશ્કરી રચનામાં ગોઠવેલી સેનાને જોયા પછી દુર્યોધન ગુરુ પાસે જાય છે. દુર્યોધનના ગુરુ કોણ હતા? હરે કૃષ્ણ. દ્રોણાચાર્ય. યસ, દ્રોણાચાર્ય. દુર્યોધન આ બધી લશ્કરી સેના જોઈ ગોઠવાયેલી, પાંડવોની સેના જોઈ ગોઠવાયેલી અને પછી દુર્યોધન જે છે જરા આપણે કેવું હક્કો બક્કો થઈ જાય એમ કે જે થોડો ભય પણ પામ્યો છે અને ગુરુ દ્રોણ પાસે દોડી અને જાય છે અને શું કે છે, જો આ દુર્યોધનના ભાવ જો કે પાંડવોની સેનાને જોઈ અને દુર્યોધન આપણે અહીંયા જોઈ રહ્યા છીએ કે કેટલો ભય પામ્યો છે, ડર પામ્યો છે દુર્યોધન. અને પછી ગુરુ પાસે જઈ અને શું કે છે ગુરુ દ્રોણને કે હે મારા ગુરુ, તમારા પાંડુ પુત્રોની મહાન સેનાને જુઓ, તમારા બુદ્ધિશાળી શિષ્ય દ્રુપદના પુત્ર દ્વારા કુશળતાપૂર્વક ગોઠવાયેલ છે. તો શું કે છે દુર્યોધન કે હવે જો આપણે તો લગભગ આપણે ગુરુની જ્યારે અત્યારે પણ આપણે આપણા ટીચર્સ ગુરુઓને કેટલું માન અને સન્માન આપતા હોય, આપણે એમનો આદર કરતા હોઈએ, પરંતુ દુર્યોધન જે છે એ ગુરુ દ્રોણ પાસે જઈ અને શું કહી રહ્યો છે કે આ મહાન સેનાને જો, તમારું બુદ્ધિશાળી શિષ્ય દ્રુપદના પુત્ર દ્વારા કુશળતાપૂર્વક ગોઠવાયેલ છે. પાંડવોની સેના એટલી કુશળતાપૂર્વક ગોઠવાયેલી હતી, એની વ્યૂહરચના જે છે એટલી કુશળતાપૂર્વક ગોઠવાયેલી હતી કે એ જોઈ અને દુર્યોધન ભય પામી જાય છે પહેલા જ દિવસે. અને શું ટોણો મારે છે ગુરુ દ્રોણને કે તમારા જો તમારા બુદ્ધિશાળી શિષ્ય દ્રુપદનો પુત્ર એટલે ધૃષ્ટદ્યુમ્ન. ધૃષ્ટદ્યુમ્ન જે છે એ દ્રુપદ રાજાનો પુત્ર હતો અને એ પાંડવોની સેનાના સેનાપતિ હતા ધૃષ્ટદ્યુમ્ન. અને આ ધૃષ્ટદ્યુમ્ન એ આખી આ પાંડવોની સેનાની જે રચના ગોઠવેલી હતી એ ધૃષ્ટદ્યુમ્ને ગોઠવેલી હતી. હવે ધૃષ્ટદ્યુમ્ન જે છે રાજા દ્રુપદ, હવે આ ટોણો કેમ મારે છે દુર્યોધન, એના માટે આપણે આ પાછળ જરા થોડું ફ્લેશબેકમાં જઈએ તો જ્યારે ગુરુ દ્રોણ અને દ્રુપદ રાજા એ ગુરુકુળમાં ભણતા હતા, એમના વખતમાં ગુરુકુળમાં, ત્યારે તો વૈદિક કાળમાં તો એવું હતું ને ગુરુકુળમાં બાળકો ભણે અને જ્ઞાન લે. તો એ પ્રમાણે બે ગુરુ દ્રોણ અને રાજા દ્રુપદ ત્યારે ગુરુકુળમાં ભણતા હતા. અને એક સમય એવું થાય છે કે કોઈ કસોટી અને કોઈ એવા ઘટનામાં દ્રુપદ જે છે એ ગુરુ દ્રોણનો જીવ બચાવે છે, એમને સંકટમાંથી બહાર લાવે છે. ત્યારે જ્યારે દ્રુપદ રાજા કહે છે કે ભાઈ ગુરુ દ્રોણ તમે, ત્યારે તો કેવા બે મિત્રો હતા, એટલા માટે દ્રુપદ કહે છે કે ભાઈ હું તને તારું બહુ ધ્યાન રાખીશ, આગળ પણ જીવનમાં હું તારો મિત્ર થઈને રહીશ અને બહુ ધ્યાન રાખીશ, તને જ્યારે પણ કોઈ તકલીફ હોય ત્યારે તું મને યાદ કરજે. પછી તો ગુરુકુળમાંથી બહાર ભણી અને બહાર આવી ગયા, એ પછી પોતપોતાની જે જીવનમાં પરોવાઈ ગયા. અને ગુરુ દ્રોણને આપણે ખબર છે કે બાળકો હતા, અશ્વત્થામા એમનો પુત્ર છે. અશ્વત્થામા પુત્ર બહુ ખૂબ ગુરુ દ્રોણ તો બ્રાહ્મણ હતા અને ગુરુકુળમાં ભણાવે બાળકોને, અને પાંડવો પણ એમના હાથ નીચે ભણેલા છે અને આપણે ગુરુકુળમાં જ્ઞાન લીધેલું છે. ગુરુ દ્રોણ આપણને ખબર છે, તો એ બ્રાહ્મણ હતા
અને આવી રીતે બાળકોને જ્ઞાન આપી અને એમનું જીવન ગુજરાન જે છે એ ચાલતું હતું. તો પણ ગરીબાઈ એવી કે બાળકોને દૂધ પીવડાવવા માટે પણ જેને કહેવાય ને કે એના પણ બહુ કષ્ટ, બહુ જ કષ્ટ ભોગવેલું છે. ગુરુ દ્રોણ પણ ખૂબ મહાન વ્યક્તિ હતા, પરંતુ આ રીતે એમના પત્ની એકવાર એમના બાળકોને દૂધ આપવા માટે જેને કહેવાય ને ચૂનાનું પાણી હોય તો એને પાણીમાં ભેળવી અને પછી પીવડાવે છે. તો આ દ્રશ્ય જોઈ અને ગુરુ દ્રોણ જે છે બહુ દ્રવિત થાય છે, બહુ દુઃખી થાય છે. અને ત્યારે એમને થાય છે કે આટલી ગરીબાઈમાં મારા બાળકો માટે પણ ગરીબાઈથી ટળવળી રહ્યા છે મારા બાળકો પણ. તો ધ્રુપદ રાજાને યાદ કરે છે એ ટાઈમે કે નહીં, મારા મિત્રે કહેલું કે ત્યારે કોઈ પણ ક્યારેક પણ કષ્ટ હોય તો તું મને યાદ કરજે. તો ગુરુ દ્રોણ જે છે ધ્રુપદ રાજા પાસે જાય છે કે ભાઈ કંઈક થોડી મદદ થઈ જાય તો આ મારું જીવન ગુજરાન જે છે, મારા બાળકો જે છે એને થોડુંક સહાયતા થાય એના માટે ગુરુ દ્રોણ જે છે ધ્રુપદ રાજા પાસે જાય છે. હવે ધ્રુપદ રાજા ત્યારે તો બાળકો ભણતા મિત્રો હતા અને પછી તો ધીરે ધીરે રાજા થઈ જાય છે. ધ્રુપદ પણ એમના એ ટાઈમમાં ખૂબ મોટા સમ્રાટ હતા અને જેને કહેવાય ને કે સમ્રાટનું થોડું ગર્વપણું આવી ગયું હતું, અભિમાન હતું. અને ગુરુ દ્રોણ જાય છે એમની પાસે સહાય માંગવા માટે, પરંતુ આ ધ્રુપદ રાજા અભિમાન ગર્વમાં આવી ગયેલા હોય છે કે ભાઈ આ તો કેવો મિત્ર તું, હા મિત્રતા તો બરોબરીમાં થતી હોય. તો આ રીતે કહી અને મેણટણા મારી અને અપમાન કરે છે એનું. અને આ રીતે ધ્રુપદ રાજા, અને હવે તો ગુરુ દ્રોણને પણ લાગી આવે છે કે ભાઈ આ બધું શું હું જોઈ રહ્યો છું, હા રાજા ધ્રુપદ મારું આટલું અપમાન કરી રહ્યો છે. તો એ વખતે ગુરુ દ્રોણ પણ એક પ્રતિજ્ઞા લે છે કે હવે તો ધ્રુપદ રાજાને પણ હું બતાવીને રહીશ બરાબર બદલો લેવા માટે. પછી તો પાંડવોને ખૂબ સરસ યુદ્ધની શસ્ત્ર વિદ્યા ને બધું શીખવાડે છે અને પાંડવોને પછી તૈયાર કરે છે અને પછી દ્રુપદ રાજા ઉપર હુમલો કરે છે. અને દ્રુપદ રાજા પર હુમલો કરી અને પછી અર્જુન જે છે દ્રુપદ રાજાને બંદી બનાવી અને ગુરુ દ્રોણ પાસે લઈ આવે છે. હવે દ્રુપદ તો રાજા હતા એ વખતે અને બંદી બનાવી અને ગુરુ દ્રોણ પાસે લઈ આવે, યુદ્ધ કર્યું, યુદ્ધ થયું, ખૂબ મહાસાણ યુદ્ધ થયું અને યુદ્ધ કરી અને પછી જીતી અને દ્રુપદ રાજાને બંદી બનાવીને ગુરુ દ્રોણ પાસે લઈ આવે છે. ગુરુ દ્રોણ પણ અહીંયા હવે દ્રુપદ રાજાને પણ હવે અહીંયા કળકળતું અપમાન જેવું લાગે છે કે ભાઈ આ હવે એ પણ ક્ષત્રિય હતા. તો હવે કે હવે એટલા માટે પછી ધ્રુપદ રાજા પણ ત્યારે પાછી બીજી પ્રતિજ્ઞા લે છે કે ભાઈ હવે ગુરુ દ્રોણને મારવા માટે હું એવો પુત્ર ઉત્પન્ન કરીશ કે ગુરુ દ્રોણને મારી શકે. કેમ કે ગુરુ દ્રોણ પણ એટલા શક્તિશાળી હતા કે એને મારવા માટે પણ એવો બળશાળી પુત્ર જોઈએ. તો એટલા માટે ધ્રુપદ રાજા જે છે એ એટલું બધું એવો યજ્ઞ કરે છે કે ગુરુ દ્રોણને મારે એવો પુત્ર ઉત્પન્ન થઈ શકે. ત્યારે વૈદિક કાળમાં તો એવી શક્તિઓ હતી અને બધું એ પ્રમાણે થઈ શકતું હતું. તો દ્રુપદ રાજા યજ્ઞ કરી અને પછી દુષ્ટધુમ ને પુત્ર ઉત્પન્ન થાય છે અને પછી એમની દ્રૌપદી પુત્રી ઉત્પન્ન થાય છે, અગ્નિમાંથી ઉત્પન્ન થયેલા છે દ્રૌપદીજી આપણને ખબર છે. તો એ રીતે દ્રુપદ રાજા અને આ ધુષ્ટધુમ જે છે એ દ્રુપદ રાજાનો પુત્ર હોય છે. તો આ ધુષ્ટધુમ્ન જે છે એ પાંડવોની સેના ગોઠવાયેલી છે અને ધુષ્ટધુમ્ન જે છે એને આ પાંડવોની સેનાની આ વ્યૂહરચના ગોઠવાયેલી હોય છે. તો આ રીતે ધુષ્ટધુમ્ન જે છે એ દ્રુપદ રાજાનો પુત્ર હતા. અને આ રીતે એ પછી તો અર્જુનજી તો દ્રુપદ રાજાને હરાવીને બંદી બનાવીને લાવ્યા, એને પછી બંદી બનાવી અને પછી ત્યારે તો અમુક એવા કારણોસર પછી દ્રુપદ રાજાને છોડી પણ દે છે. અને આખી બધી આ કથા જે છે એ ભાગવતમમાં પણ આપેલી છે. તો આ રીતે આપણે જોઈએ કે ધુષ્ટધુમ્ને લશ્કરી રચનાની વ્યૂહરચના કરી. હવે ભગવાન જેને કહેવાય ને કે આખી આ દુર્યોધન તો ડરી ગયો છે, ભય પામ્યો છે અને ભય પામી એના ગુરુ દ્રોણને મેણાટોણા માર્યા અને મેણાટોણા મારી અને એને એમ લાગ્યું કે ભાઈ હવે તો ગયા કામથી મારી પાસે તો જેને કહેવાય કે હવે દુર્યોધનની સેનામાં પણ ગુરુ દ્રોણ હતા, ભીષ્મ પિતામહ, કૃપાચાર્ય અને એવા મહાન યોદ્ધાઓ એની સાથે પણ હતા. તે છતાં પણ ભય પામી ગયો છે
હવે એ મેણા ટોણા મારે. હવે ભીષ્મ પિતામહે જોયું કે ભાઈ ગુરુ દ્રોણને આવી રીતે મેણા ટોણા મારી રહ્યા છે દુર્યોધન, અને પછી હવે એનું પતાવીને મારી પાસે આવશે. તો ત્યારે ભીષ્મ પિતામહ છે એ સિચ્યુએશનને જેને કહેવાય ને કે એવોઇડ કરવા માટે થઈ અને પછી શંખ ફૂંકી નાખે છે કે ભાઈ મારે દુર્યોધનનું કંઈ સાંભળવું ન પડે, મેણા ટોણા સાંભળવા ન પડે. એટલે ભીષ્મ પિતામહ પણ અહીંયા શંખ ફૂંકી નાખે છે, અને આ બાજુ પછી ભગવાન કૃષ્ણનો શંખ ફૂંકાય છે, અને દુર્યોધન, આ બાજુ અર્જુન, ભીમના શંખ ફૂંકાય છે, અને જેને કહેવાય ને કે આખી સેનામાં કોલાહલ મચી જાય છે શંખ ફૂંકાયાનો. અને ભગવાનનો તો શંખ કેવો જબરજસ્ત શંખ ફૂંકાય એટલે તો એનો જે ધ્વનિ હોય એટલો બધો પ્રચંડ હોય છે કે બધા કૌરવો હોય છે તો થર થરી જાય છે. તો અહીંયા શ્લોકમાં છે, પાંચજન્ય ઋષિકેશો દેવદત્તમ ધનંજય પૌંડ્રમ દત્મો મહાશંખમ ભીમકર્મા વૃકોદર. તો ભગવાનનો શંખ જે છે પંચજન્ય નામનો શંખ છે. પછી ધનંજય એટલે કે અર્જુનજીનો શંખ દેવદત્તમ નામનો શંખ હોય છે અને ફૂંકે છે. પૌંડ્રમ દત્મો મહાશંખમ, તો ભીમ જે છે એમના શંખનું નામ હતું પૌંડ્રમ, અને ભગવાનના શંખનું નામ હતું પંચજન્ય. તો આ રીતે શંખ ફૂંકાય છે અને સેનામાં એટલો બધો કોલાહલ મચી જાય છે, અને અલગ અલગ શંખના ફૂંકથી ખળભળાટ મચી ગયો. આકાશ અને પૃથ્વી બંને પર કંપન થવાથી તે દુતારના પુત્રોના હૃદયને હચમચાવી નાખે છે. તો કૌરવો તો બધા ભય પામ્યા છે, કેમ કે એટલો બધો શંખ અને કોલાહલ અને આ બધું જોઈ અને કૌરવો ભય પામી ગયા છે. હા, કે આ બધું પરિણામ. પાંડવો તો ભગવાન તો એમની સાથે હતા એટલે પાંડવો તો ક્યાંય ભય પામ્યા છે એવો કોઈ શાસ્ત્રમાં ઉલ્લેખ છે નહીં, પરંતુ કૌરવો ભય પામ્યા છે. તો હવે અર્જુન ઉવાચ, હવે અર્જુનજી જે છે એ ભગવાનને શું કહી રહ્યા છે? સેનયો રૂભયોર મધ્યે રથમ સ્થાપયમેચ્યુત યાવદેતા નિરીક્ષે અહમ યોદધુ કામાન અવસ્થિતાન કૈર્મયા સહયોદ્ધવ્યમસ્મિન રણ સમુદ્યમે. તો અર્જુનજી ભગવાનને શું કહે છે? અર્જુને કહ્યું, હે અચ્યુત, કૃપા કરીને મારો રથ બે સેનાઓ વચ્ચે દોરો, જેથી હું અહીં હાજર રહેલા લોકોને જેઓ લડવાની ઈચ્છા ધરાવે છે ને જેમની સાથે મારે આ મહાન યુદ્ધમાં લડવાનું છે. તો અર્જુનજી જો ઓર્ડર કરે છે ભગવાનને કે તમે મારો રથ લઈ જાઓ બે સેનાની વચ્ચે, અને શું સંબોધન કરે છે ભગવાનને? હે અચ્યુત, હે અચ્યુત. અચ્યુત એટલે કે ભક્ત માટે, પોતાના ભક્ત માટે દોડીને પહોંચી જાય તરત, એને અચ્યુત કહેવાય. એટલે ભગવાનને અહીંયા અચ્યુત કહીને સંબોધન કરે છે. હા, અને ભગવાન એનો સ્વીકાર પણ કરે છે, અને બે સેનાની વચ્ચે રથ ભગવાન લઈને મૂકે છે. હા, અને ભગવાન ક્યાં લઈ જાય છે રથને? તો ભીષ્મ પિતામહ અને ગુરુ દ્રોણની સામે જ ભગવાન રથને ઉભો રાખે છે, અને ભગવાનને આને આ અર્જુનજી જે છે કૃષ્ણ રથને બંને સેનાઓની વચ્ચે ચલાવ્યો, અને કુરુક્ષેત્રને યુદ્ધ લડવા માટે અર્જુન મુશ્કેલીમાં હતા. શ્રી કૃષ્ણ સમક્ષ શરણાગતિ સ્વીકારીને પરિણામે આ ભગવદ્ ગીતા બોલાઈ ગઈ. તો ભગવદ્ ગીતા 45 મિનિટમાં અર્જુનજી અને ભગવાનનો સંવાદ ચાલ્યો છે. 45 મિનિટ, 700 શ્લોકોની આપલે ચાલી 45 મિનિટમાં. અને હવે જેઓ અહીં લડવા માટે આવ્યા છે, ધૃતરાષ્ટ્રના દુષ્ટ મનવાળા પુત્રને ખુશ કરવા ઈચ્છે છે, તેમને હું જોવા ઈચ્છું છું. અર્જુનજીએ શું ઈચ્છા કરી કે આ બધાને હું જોવા ઈચ્છું છું કે દુર્યોધનની સાથે કોણ આવ્યું છે, એની સાથે કોણ જોડાયેલું છે. હવે આપણે પણ અત્યારની સિચ્યુએશનમાં પણ જોઈએ ને, તો અત્યારે નથી એવું સિચ્યુએશન કે જેની પાસે પાવર હોય, પોઝિશન હોય, સત્તા હોય, એની પાછળ બધા ભાગતા હોય. તો આ રીતે દુર્યોધન પણ એ વખતે તો રાજા હતા, ધૃતરાષ્ટ્ર રાજા હતા, તો સત્તા, પોઝિશન, પાવર, તો એમની સાથે પણ ઘણા બધા રાજાઓ જોડાયેલા હતા. દુર્યોધનની સાથે પણ આજુબાજુના રાજ્યોના રાજાઓ પણ એની સાથે જોડાયેલા હતા. આપણને ખબર છે કે ભગવાન શાંતિ પ્રસ્તાવ લઈ અને દુર્યોધનની પાસે ગયા હતા, દુર્યોધનને સમજાવવા માટે કે ભાઈ તું આ યુદ્ધ થશે, એનું પરિણામ બહુ ખરાબ આવશે, તું આ બધું નહીં કર, તું ખાલી 5 ગામ આપી દે પાંડવોને. પરંતુ તે છતાં પણ દુર્યોધન ન માન્યો, અને પછી આ યુદ્ધની સ્થિતિ આવી ગઈ.
તો અર્જુનજી અહીંયા જોવા ઈચ્છે છે કે ભાઈ દુર્યોધનની સાથે સાથે કોણ જોડાયેલું છે, કોણ આવ્યું છે, અને આ બધે અને આ જોઈ અને પછી અર્જુનજી જે હવે ભગવાન તો રથને લઈ આવ્યા સેનાની વચ્ચે લઈને, અને હવે સેનાને જોઈ અને પછી અર્જુનજી જે છે, અર્જુન બંને પક્ષોની સેનાઓ, તેના પિતા, દાદા, શિક્ષકો, કાકાઓ, ભાઈઓ, પુત્રો, પૌત્રો, મિત્રો અને તેના સસરા અને શુભેચ્છકોને જોઈ અને પછી અર્જુનજી જે છે એને કહેવાય કે મૂંઝવણમાં મુકાય છે કે ભાઈ આ બધા તો મારા સગાવાલા થાય, આ બધાને તો હું કેવી રીતે મારીશ. ભીષ્મ પિતામાં તો દાદા અર્જુનજીના, અર્જુનજીને યાદ આવે છે કે ભાઈ હું તો નાનો હતો, એમના ખોળામાં રમી અને મોટો થયો છું. હું તો માટીમાં રમી અને હું ધૂળવાળો થઈને આવતો, તે છતાં પણ ભીષ્મ પિતામાં તો મને તરત ખોળામાં બેસાડી દેતા. બધું યાદ કરે છે અર્જુનજી કે આવા હું મારા દાદાને હું મારવા માટે આવ્યો છું. ગુરુ દ્રોણ તો કેટલા મને આટલી સરસ શિક્ષા આપી, યુદ્ધ વિદ્યા, શસ્ત્ર વિદ્યા, પછી જ્ઞાન પણ આપ્યું, જીવન જીવવાનું. ત્યારે તો કેવું કે ગુરુકુળમાં બાળકોને વેદોનું, શાસ્ત્રોનું, પુરાણોનું બધું જ્ઞાન આપવામાં આવતું. તો એ રીતે અર્જુનજી બધું યાદ કરે છે કે હું આવા ગુરુ દ્રોણ મારા આચાર્ય અને હું મારા શિક્ષક, અને હું એમને મારવા માટે અહીંયા આવ્યો છું. ભીષ્મ પિતામાં દાદા, હું એને મારવા માટે અહીંયા આવ્યો છું. અને આ તો બધા દુર્યોધન ભલે ગમે તેવું હોય પણ મારો ભાઈ છે, આ બધા મારા ભાઈઓ છે, મારા ભાંડુઓ છે, હું કેવી રીતે બધાને મારીશ. અને બસ ત્યાં જ ડિપ્રેશનમાં આવી અને ભગવાનને યુદ્ધ કરવાની ના પાડે છે અને કહે છે કે ભાઈ આ બધાને જોઈ અને તો મારું તો શરીર કંપી રહ્યું છે. વેપથુશ્ચ શરીરે મેં રોમ હર્ષશ જાયતે ગાંડીવમ સંસ્રતે તે હસ્તા ત્વચૈવ પરિદહ્યતે. શું કે છે અર્જુન ભગવાનને કે મારું આખું શરીર કંપી રહ્યું છે, મારા રૂંવાટા ઉભા થઈ ગયા છે, મારું ધનુષ્ય જે છે મારા હાથમાંથી સરકી રહ્યું છે અને મારી ચામડી બળી રહી છે. જો આ બધું જોઈ અને જેને કહેવાય ને કે અર્જુન જે છે એટલા બધા કંપી ઉઠે છે કે આ બધાને જોઈને હું આ બધાને કેવી રીતે હું મારીશ. ભાઈ આ તો બધા મારા સગાવાલા છે, મારા ભાઈઓ છે, પાંડુઓ છે, મારા દાદા છે, મારા ગુરુ છે, અને આ બધાને હું મારવા માટે અહીંયા આવ્યો છું. અને પછી અર્જુનજીને ભગવાન સમજાવે છે અને કાલના અધ્યાયથી ભગવાન બોલવાનું શરૂ કરશે અને શું કાલથી ભગવાન કહેશે અર્જુનજીને એ આપણે ડે બાય ડે જાણીશું. તો આ જે ભગવદ્ ગીતા જે છે આ 3 વ્યક્તિઓ ઉપર, જેને કહેવાય ને કે 3 વ્યક્તિઓની અભિવ્યક્તિ છે 3. તો આમાં કોણ કોણ છે? હરે કૃષ્ણ. ધૃતરાષ્ટ્ર, અર્જુન ને દુર્યોધન. જી યસ, બરાબર છે. તો આપણને ઉપર દેખાઈ રહ્યા છે ધૃતરાષ્ટ્ર, પછી અર્જુનજી અને આ દુર્યોધન. હવે 3 વ્યક્તિઓ છે ને ભય પામ્યા છે, પણ 3 વ્યક્તિઓનો પિતા પુત્રનો ભય અલગ છે અને અર્જુનજીનો ભય અલગ છે. અર્જુનજીનો ભય શું છે? હરે કૃષ્ણ. અર્જુનજી કેમ ભયમાં પામ્યા? આપણે જાણ્યું કે ભાઈ એમના તો આગળ બધા સગાવાલાઓ છે, સામે સગાવાલાઓ છે, ભાઈઓ છે, દાદા છે, ગુરુઓ છે, અને પિતા પુત્રનો ભય અલગ છે. ધૃતરાષ્ટ્રનો ભય શું છે? હરે કૃષ્ણ. ધૃતરાષ્ટ્ર કેમ ભય પામ્યા છે? ધર્મનો વિજય નક્કી છે. હા, યસ, બરાબર છે. ધર્મનો વિજય નક્કી છે અને કૃષ્ણનો સાથ છે. હા, યસ, સામે કૃષ્ણનો સાથ છે. યસ, બરાબર છે. દુર્યોધન ભય પામ્યો છે, ધૃતરાષ્ટ્ર પણ ભય પામ્યા છે. પિતા પુત્રનો ભય અલગ છે, પણ અર્જુનજી પણ અહીંયા ભય પામ્યા છે, પણ એમનો પણ ભય અલગ છે. તો કરુણા થઈ જાય એને, એટલા માટે આ બધાને મારવાના છે. યસ, કરુણા થાય છે, બરાબર છે. કરુણા કોનામાં હોય? કે જે વિચાર કરે, પાપ પુણ્યનો વિચાર કરે ને બધું વિચાર કરે કે ભાઈ આ બધા હું કેવી રીતે મારી શકીશ આ લોકોને. તો આ કરુણા થાય છે એમને. અને હવે અર્જુનજી ન લડવાના કારણો પણ આપશે. તો આપણને હવે અત્યારે મને સમજાવશું કે ભાઈ આપણને બધાને પણ ભય કેમ લાગે છે? આપણને બધાને ભય ક્યારે લાગે? હરે કૃષ્ણ. આપણે એવું શું કરીએ તો ભય લાગે?
ખોટું કરીએ તો ભય લાગે. હા, ખૂબ સરસ અતુલ પ્રભુ. કોઈ પણ ખોટું કામ કરીએ ને ત્યારે ભય લાગે. હવે આપણે પિતા પુત્ર આપણને ખબર છે કે ખોટું કામ કરી રહ્યા છે. હા, અધર્મની સાઈડ હતા કૌરવો, આપણને બધાને એ તો ખ્યાલ છે. અધર્મની સાઈડ હતા. તો આપણે પણ છે ને બધા અત્યારના કળિયુગમાં પણ હા, ધૃતરાષ્ટ્ર પણ મામકા શબ્દ જોયો ને આપણે પહેલા જ શ્લોકમાં મામકા શબ્દ જોયો. હા, તો મામકા મારું. તો અત્યારે પણ આપણે શું કરી રહ્યા છે? મારું મારું, મેં કર્યું. હા, આ મારું, આ તારું, મારો શું ફાયદો, આપણે કરી રહ્યા છીએ ને. તો આપણે પણ શું થયા? કળિયુગના હા, ધૃતરાષ્ટ્ર થયા ને. ધૃતરાષ્ટ્ર. હા, તો બસ મેઇન વસ્તુ આ જ સમજવાની છે. ભગવાને શું સમજાવ્યું છે ભગવદ્ ગીતામાં એ આપણે જાણવાનું છે. તો આ રીતે ધૃતરાષ્ટ્ર જે છે એ આવી રીતે ભેદભાવ કરે છે. અને અર્જુનજીનો ભય પણ અલગ છે. અર્જુનજી વિચારે છે કે આટલો મહાવિનાશ થશે. આ યુદ્ધમાં 64 કરોડ લોકો હણાયા હતા. 64 કરોડ લોકો, વિચાર કરો. અને પાછું ચલો મનુષ્યોનો તો વધ થશે ને બધા મનુષ્યો તો હણાશે. એમને સામેવાળાની સેનાના તો થશે જ, મારી સેનાના પણ બધા મનુષ્યોનો વધ થશે. કેટલા લોકો હણાશે, કેટલાના મૃત્યુ થશે. અને અર્જુનજીને કરુણા થાય છે કે ભાઈ ચલો મનુષ્યોનો તો થશે પણ પશુઓ, હાથી, ઘોડાઓ, ત્યારે તો યુદ્ધમાં બધા યુદ્ધ એવી રીતે થતા, તો હાથી ઘોડાઓના પણ વધ થશે. કેટલું જેને કહેવાય કે મહાવિનાશ થશે. એટલે આ બધું વિચારી અને અર્જુનજીને કરુણા અને આ મૂંઝવણમાં મુકાય છે કે આ કેવી રીતે થશે. અને એ પછી અર્જુનજી ભગવાન સમજાવે છે અને ન લડવાના કારણોમાં કે છે કરુણા. પહેલું કારણ આપે છે કરુણા, એમને દયા આવે છે. હા, આટલું વિચાર કરે છે. જો અર્જુનજી આ બધા કારણો આપે છે, પણ અર્જુનજી કારણો આપે છે ને પણ એ પણ ધર્મની સાઈડ છે. કરુણા, દયા. જો અહીંયા પણ ભગવાને છે ને અહીંયા માન્ય નથી રાખી કરુણાને. આપણે ચર્ચા કરીએ આગળ. આનંદ નથી, બીજું કારણ છે આનંદ નથી. 28 થી આ શ્લોક જે છે બધા 40 શ્લોક છે આ અધ્યાયના. તો એમાં ન લડવાના કારણો આપ્યા છે અર્જુનજીએ. અને ભગવાન સાથે દલીલ કરે છે ત્યાં રણ મેદાનમાં બે રથની વચ્ચે ઉભા રહીને કે ભાઈ હું આ કેવી રીતે મારીશ. અને આ ન લડવાના કારણો આપે છે અર્જુનજી ભગવાનને કે આનંદ નથી, કરુણા. તો કરુણા જે છે કે આ કેવી રીતે હણીશ ને આટલો મહાવિનાશ થશે. પછી આનંદ નથી માં અર્જુનજી કહે છે ભગવાનને કે ભાઈ હું આ આનંદ કેવી રીતે કરી શકીશ? મારા સગાવાલાઓ જ નહીં રે મારા. અને આ બધાને મૃત્યુ થશે બધાનું, તો હું આનંદ કેવી રીતે કરી શકીશ? બધા આપણને પણ આનંદ કરવા માટે કેવું જોઈએ ને, બધા સગાવાલા જોઈએ, મિત્રો જોઈએ, આપણા ફેમિલી વાળા જોઈએ. આપણે એકલા કોઈ આનંદ કરી શકીએ કોઈ વસ્તુમાં? આપણે સારું કાર્ય કરીએ કંઈ તો આપણે કેવું બધાને બોલાવીએ. બધા પાછા એકબીજા આપણને એપ્રિશિએટ કરે કે ના તમે આ બહુ સારું કામ કર્યું. તો આપણને પણ સગાવાલાઓ જોઈએ, મિત્રો જોઈએ, ફેમિલી વાળા. આપણે કંઈ એકલા થોડી આનંદ કરી શકીએ. તો અર્જુનજી કહે છે કે ભાઈ આ બધું રાજ્ય મને તમે આ યુદ્ધ કરી અને આપણે કદાચ જીતી જઈશું અને રાજ્ય મળશે, રાજ્યનું સુખ મળશે, પણ પછી આનંદ કરવા વાળું જ નહીં હોય મારી સાથે કોઈ, તો એનું પછી શું મતલબ? તો આ બધી 28 થી 40 શ્લોકમાં અર્જુનજી જે છે ન લડવાના કારણો આપે છે. એ પછી કે છે પાપ. તો પાપ પુણ્યનો વિચાર કરે છે અર્જુનજી અને કહે છે ભગવાનને કે આ તમે નરકનો રસ્તો મારા માટે ખોલી રહ્યો છો. મારે નરકના ભોગ બનવું પડશે, ભગવાનને કહે છે. અને એ પછી કે છે કૌટુંબિક પરંપરાઓ. તો ભગવાનને કહે છે મારા પ્રિય કૃષ્ણ, મારા મિત્રો અને સંબંધીઓને મારી સામે આવી લડાઈની ભાવનામાં હાજર જોઈને મને લાગે છે કે મારા શરીરના અંગો કંપાય છે અને મારું મોં સુકાઈ રહ્યું છે. એ પછી આનંદ નથી કે છે કે ભાઈ હું નથી જોતો કે યુદ્ધમાં મારા પોતાના સંબંધીઓને મારી નાખવાથી કઈ રીતે સારું થઈ શકે. તો આપણે જોયું ને કે ભાઈ આનંદ કરવા માટે પણ આપણને આપણા સાથે બધા જોઈએ. તો રાજ્ય મળી જાય કે સુખની ઈચ્છા કરી શકતો હું નથી, ભગવાનને કહે છે. એ પછી પાપમાં કહે છે કે જો આપણે આવા આક્રમણખોરોનો વધ કરીશું તો આપણે પાપના ભાગીદાર બનીશું. તેથી ધૃતરાષ્ટ્રના પુત્રો અને અમારા મિત્રોની હત્યા કરવી અમારા માટે યોગ્ય નથી. અને પછી અહીંયા શું કહે છે? માધવ કહીને સંબોધન કરે છે ભગવાનને. હે માધવ, સ્વજનમ હિ કથમ હત્વા સુખીનઃ શ્યામ માધવ.
તો માધવ કહીને સંબોધન કરે છે. માધવ એટલે કે ભાગ્યલક્ષ્મી, લક્ષ્મીજીના પતિ એટલે માધવ. અહીંયા સંબોધન કરે છે અર્જુનજી ભગવાનને. તો શું કે છે કે તમે તો સ્વયં ભાગ્યની દેવીના પતિ છો, અને તમે મારા માટે દુર્ભાગ્યનો રસ્તો ખોલી રહ્યા છો, એવું અર્જુનજી ભગવાનને દલીલ કરે છે. જો દલીલ કરે છે તો દલીલો પણ કેવી છે, ધર્મની સાઈડે છે ને. એવી અધર્મની સાઈડ, કૌરવો અધર્મની સાઈડ હતા, આપણને બધાને જાણીએ છીએ. તો આપણા પોતાના સગાઓને મારીને આપણે કેવી રીતે ખુશ રહી શકીએ? કેટલી બધી દલીલ કરે છે ભગવાનને. અને આનો ભગવાન જે છે કાલના અધ્યાયથી ભગવાન બોલવાનું શરૂ કરશે અને આ ન લડવાના કારણો જે છે એનો જવાબ આપશે ભગવાન. તો આ રીતે તો ભગવાન શું કે છે કે ભાઈ આ બધા જે છે ને કૌરવો એ તો આતતાઈઓ, ભગવાન જે છે આતતાઈઓ તરીકે વર્ણવે છે કૌરવોને. તો આ શાસ્ત્રમાં આપેલું છે કે આતતાઈઓ એટલે કે જેને કહેવાય ને કે આપણે અનિષ્ટ તત્વો. તો અધર્મની જે સાઈડ હોય તો અનિષ્ટ તત્વો અત્યારે પણ આપણે જોઈએ છે કે એવા અનિષ્ટ તત્વો બધા જે સામાજિક દૂષણો ફેલાવે ને બધા. તો આ રીતે આપણે કૌરવો જે છે એ કેટલા પ્રયત્નો કર્યા હતા ને, પાંડવોને મારવાના પ્રયત્ન કર્યા હતા. પછી આપણને તો ઘણી બધી એવી ઘટનાઓ છે કે આપણને યાદ છે કે કૌરવોએ પાંડવોને મારવા માટે કેટલા જેને કહેવાય ને કે પેંતરા રચ્યા હતા. તો કયા કયા હતા? હરે કૃષ્ણ, કોઈને ખ્યાલ છે? દુર્યોધને કેટલી વ્યૂહરચનાઓ ને બધું કર્યું હતું પાંડવોને મારવા માટે. પહેલા પણ ઝેર આપ્યું હતું, બગાડી દીધી હતી. હા, યસ. ઇન્દ્રપ્રસ્થ લૂંટી લીધું હતું. હા, યસ, બરાબર છે. ઝેર આપનાર. દુર્યોધને કેવું લાડુમાં ઝેર આપી દીધું હતું અને સમુદ્રમાં ફેંકી દીધા હતા ભીમને. પછી ઘરમાં આગ લગાડનાર, જીવલેણ હથિયારોથી હુમલો કરનાર, ધન લૂંટનાર, બીજાની જમીન પર કબજો કરનાર ને જેણે પત્નીનું અપહરણ કર્યું. આપણે દ્રૌપદીજીનું પણ વસ્ત્રાહરણનો પણ જેને કહેવાય ને કે એ બધી ઘટના પણ આપણે જાણીએ છીએ. તો આવા આક્રમણખોરોને તરત જ મારી નાખવામાં આવે છે અને આવા આક્રમણખોરોને મારવાથી કોઈ પાપ થતું નથી. જો અહીંયા આપણને ઘણીવાર આપણે કરુણા જે છે ને આપણને સારી લાગે. આપણને કોઈનું આપણું દુઃખ જોઈ અને આપણને કરુણા આવે, દયા આવે કે ના આપણે હેલ્પ કરવી જોઈએ, મદદ કરવી જોઈએ. એકચ્યુઅલી તો કરુણાને પછી આગળના અધ્યાયોમાં ભગવાને દૈવી ગુણ તરીકે પણ વર્ણવ્યો છે, પરંતુ અહીંયા ભગવાને કરુણાને માન્ય નથી રાખી. આપણે એક વિચાર કરીએ ને તો અહીંયા ભગવાને કરુણાને માન્ય નથી રાખી. કરુણા આપણે આવવી જોઈએ, પણ સાથે સાથે હિંસા પણ જરૂરી છે. ખાલી અહિંસાનું જો આપણે કરે રાખીએ. આપણને મને ઘટના યાદ આપણે પહેલાના ક્લાસમાં પણ આપણે ચર્ચા કરી હતી કે આપણે જયારે પાકિસ્તાન ઘણા એવા આતંકવાદીઓ હુમલા અને બધું થતું હતું આપણા દેશ ઉપર, ત્યારે આપણે જેને કહેવાય ને કે સર્જિકલ સ્ટ્રાઇક કરેલી. તો એટલે સબક શીખવાડવો પડે ને, નહીં તો પછી સમાજમાં સારી રીતે જીવવા વાળા લોકો જીવી કેવી રીતે શકે? તો એવા સમાજમાં જે અમુક એવા તત્વો હોય તો એને આપણે સબક શીખવાડવો પડે. તો અહીંયા પણ ભગવાને કરુણાને માન્ય નથી રાખી કે પાપીનો નાશ કરવા માટે. હા, યસ, બરાબર છે, પાપીનો નાશ કરવા માટે. તો આ રીતે ભગવાને આ 6 આતતાઈઓ જે છે. અને એ પછી કૌટુંબિક પરંપરાઓ, ચોથું કારણ કૌટુંબિક પરંપરાઓ. પહેલું કારણ હતું કરુણા, બીજું હતું આનંદ નથી, ત્રીજું હતું પાપ, ચોથું હતું કૌટુંબિક પરંપરાઓ. તો અર્જુનજી શું વિચારે છે? જો અર્જુનજી કેટલા દીર્ઘ દ્રષ્ટા હતા અને વિચારે છે કે ભાઈ પહેલા હવે યુદ્ધ લડવા માટે તો ઘરના મોભી લોકો, પુરુષો જતા ને યુદ્ધ લડવા માટે. તો આ બધા જે પુરુષો હણાશે, પુરુષોનો વધ થશે, તો પછી આ જે કૌટુંબિક પરંપરાઓ બધી કેવી રીતે સચવાશે? સંતાનો, સ્ત્રીઓ જે છે અધર્મની સાઈડે જો જશે તો પછી જેને કહેવાય ને કે વર્ણશંકર પ્રજા ઉત્પન્ન થાય, અને વર્ણશંકર પ્રજા ઉત્પન્ન થાય તો પછી સમાજ કેવી રીતે સારી રીતે થઈ શકે? સારા સમાજ માટે પણ સારી પ્રજા હોવી પણ જરૂરી છે ને.
તો પુરુષો જો હવે સારા સંસ્કાર સિંચન કરવા વાળા પુરુષો ન રહે, ઘરમાં વડીલો મોભી ન રહે, તો પછી પ્રજા કેવી ઉત્પન્ન થાય? વર્ણશંકર પ્રજા ઉત્પન્ન થાય. સ્ત્રીઓ તો બહુ કોમળ હોય, ઘણીવાર બધાની કોઈની વાતમાં પણ આવી જતી હોય. તો એ રીતે સ્ત્રીઓને જો અધર્મની સાઈડે જાય તો પછી સંતાનો કેવા ઉત્પન્ન થાય? વર્ણશંકર ઉત્પન્ન થાય. અને એ વર્ણશંકર પ્રજા પછી જેને કહેવાય ને કે સમાજમાં અધર્મ ફેલાવે. તો આ રીતે અર્જુનજી ભગવાનને દલીલ કરે છે. ન લડવાના કારણોમાં અર્જુનજી કહે છે કે ભાઈ આ તો હું કેવી રીતે ચલાવી લઈએ, કે આવા બધા સંતાન આવે ને પછી જો કેટલા દીર્ઘદ્રષ્ટા છે અર્જુનજી, કેટલું લાંબુ વિચારે છે. તો અર્જુનજીની પણ ક્વોલિટી છે આ એક. આપણે પણ અર્જુનજીમાંથી ઘણા બધા બોધપાઠ લેવાના છે. અર્જુનજી ભગવાન પાસેથી આપણે ઘણું બધું શીખવાનું છે. તો આપણે ડે બાય ડે આપણે આ જ્ઞાનની ચર્ચા કરતા જશું. તો આ રીતે કૌટુંબિક પરંપરાઓ માટે પણ કારણ આપે છે. એ પછી કે છે અનિશ્ચિતતા. 5મું કારણ છે અનિશ્ચિતતા. આપણને ન તો આપણે જાણીએ છીએ કે કયું વધુ સારું છે, તેમને જીતવું અથવા તેમના દ્વારા જીતાવવું. જો આપણે ધૃતરાષ્ટ્રના પુત્રોને મારી નાખ્યા તો આપણે જીવવાની પરવા ન કરવી જોઈએ, છતાં તેઓ હવે યુદ્ધભૂમિ પર આપણી સામે ઉભા છે. ઘણા બધા પ્રયત્નો કર્યા પાંડવોએ, કે ભાઈ દુર્યોધન સમજી જાય. પછી તો શાંતિ પ્રસ્તાવ લઈને પણ ભગવાન ગયા, સ્વયં ભગવાન એમની પાસે ગયા, પણ તે છતાં પણ જાણી ન શક્યા કે ભાઈ ભગવાન છે અને આપણું પતન થશે. સામે તો ભગવાન છે પાંડવોની સાથે. તો પણ અહીંયા તો હવે ઘણીવાર આપણે પણ અત્યારની સિચ્યુએશનમાં જોઈએ ને તો આપણી પાસે પણ ઘણીવાર એવી સિચ્યુએશન આવી જાય કે આપણને પણ ન ખબર પડે કે આપણે કયા રસ્તે જવું, રાઈટ જવું, લેફ્ટ જવું, સીધા જવું. આપણા જીવનમાં એવા ઘણા પ્રશ્નો આવતા હોય, માનસિક, આર્થિક, સામાજિક પ્રશ્નો હોય, બધાને ઘણી અલગ અલગ જાતના પ્રશ્નો ઉદ્ભવતા હોય. પરંતુ જીવનમાં એવી મુશ્કેલીઓ આવતી હોય, પરંતુ એવી અનિશ્ચિતતાઓમાં પણ જો આવા અર્જુનજી જે છે પૂછે છે કે ભાઈ મને પણ આવું અત્યારે લાગી રહ્યું છે, તો મારે શું કરવું જોઈએ? તો આપણે પણ એવી રીતે આપણે પણ આ જો ભગવદ્ ગીતાનું જ્ઞાન લઈશું ને તો આ અનિશ્ચિતતાઓમાંથી બહાર આવી જશું. તો ભગવાન ખૂબ સરસ જ્ઞાન આપે છે. તો ડે બાય ડે આપણે આ જ્ઞાનની ચર્ચામાં આપણે જોતા જશું. તો સંજયજી કહે છે કે અર્જુન આમ યુદ્ધભૂમિ ઉપર સંજયજી આ બધો અહેવાલ આપી રહ્યા હતા ને ધૃતરાષ્ટ્રને, હસ્તિનાપુરના મહેલમાં બેઠા બેઠા દિવ્ય દ્રષ્ટિ દ્વારા. તો સંજયજી ધૃતરાષ્ટ્રને કહે છે કે યુદ્ધભૂમિ ઉપર આવી રીતે બોલ્યા પછી આ બધી દલીલો થઈ, અર્જુનજીએ દલીલો કરી, ન લડવાના કારણો આપ્યા અને એમનું ધનુષ અને બાણ ફેંકી અને રથ પર બેસી ગયા અને એમનું મન જે છે બહુ દુઃખથી ભરાઈ ગયું છે. એટલે ધૃતરાષ્ટ્રને તો બહુ એકદમ સારું લાગ્યું કે હવે તો અર્જુન લડવાની ના પાડશે અને આ 2 કલાકમાં યુદ્ધ પૂરું થઈ અને મારા તો છોકરાઓ દીકરાઓ આવી જશે, ઘર ભેગા થઈ જશે. પરંતુ એ પછી તો હાંજા ગગડી જાય છે. આપણે જોઈશું આગળ. તો અર્જુનજીની જીતના 9 કારણો છે. આપણને ખબર છે કે ભગવાન તો પાંડવોની સાથે જ છે. તો પહેલું જીતના અને આ દુર્યોધન ભલે ગમે તેટલું, એ તો રાજકારણી હતો, ખંધો રાજકારણી હતો, પોલિટિશિયન. આપણે અત્યારે પણ કોઈ એવા લોકો હોય તો આપણે ઘણીવાર બહુ જેને કહેવાય ને કે કાવા દાવા કરતા હોય તો એને આપણે કહીએ ને કે ભાઈ આ તો બહુ પોલિટિશિયન છે, પોલિટિક્સ રમે છે, આપણે કહેતા હોઈએ છીએ ને. તો એવી રીતે પરંતુ અહીંયા પણ અર્જુનજી જે છે ભલે ગમે તેટલું કરી લે પણ અર્જુનજીની જીત નક્કી છે, પાંડવોની જીત નક્કી છે, કેમ કે ભગવાન કૃષ્ણ એમની સાથે છે. તો જીતના પણ 9 કારણો છે. ધર્મક્ષેત્ર, પહેલો જ શ્લોક હતો ને, ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુયુત્સવ. તો ધર્મક્ષેત્ર એટલે આજે કુરુક્ષેત્રનું મેદાન છે. આજે પણ દિલ્હીથી આગળ આપણે જઈએ ને તો કુરુક્ષેત્રનું મેદાન આવે છે. તો ત્યાં ખૂબ બધા જેને કહેવાય ને કે તપસ્વીઓએ તપ કરેલા છે અને બહુ ધર્મ કાર્યો થયેલા છે. એટલે એ જે ભૂમિ જે છે ને એ બહુ એ તપના કારણે બહુ આધ્યાત્મિક ભૂમિ છે. એટલા માટે ત્યાં જે કાર્યો જે થાય અને જે ધર્મની સાઈડ હોય ત્યાં એ જીત નક્કી છે. એટલા માટે ધર્મક્ષેત્ર પણ એક કારણ છે જીતનું. એ પછી દૈવી રથ. તો અર્જુનજીને દૈવી રથ અગ્નિ દેવતાએ આપેલો છે અને એ રથ જે છે એની ઉપર એ ભગવાન અને અર્જુનજી
એ રથ ઉપર યુદ્ધ કરી રહ્યા છે. એ પછી આવે છે કપિધ્વજ. હા, આપણે જોઈ રહ્યા છીએ અહીંયા કે પણ ધજા છે, એના ઉપર હનુમાનજીનું ચિત્ર છે. હા, તો હવે આ હનુમાનજી કેમ અહીંયા આવી ગયા છે ભાઈ? હા, હરે કૃષ્ણ. કોઈ કહેશે હનુમાનજી કેમ અહીંયા છે, રથ ઉપર બિરાજેલા છે? ભગવાન Protection. કૃષ્ણ એમાં સાથે છે એટલે. હા, યસ, ખૂબ સરસ ભાવિતા માતાજી. હા, ભગવાન કૃષ્ણ સાથે છે, પણ બીજું કઈ કોઈને કેવું છે? વિજય Protection. વિજય હા, વિજય નક્કી છે. હનુમાનજી છે સાથે એટલે વિજય નક્કી છે. પણ હનુમાનજી કેમ છે ભાઈ? હનુમાનજી તો રામના ભક્ત હતા ને, કૃષ્ણની સાથે છે કેમ? અત્યારે ધ્વજ કૃષ્ણ મજબૂત. અવતારમાં રામ ભગવાન છે, એ કૃષ્ણ અવતાર છે. હા, યસ, ખૂબ ધ્વજ સરસ. તેનો રથ મજબૂત રહે. હા, બરાબર છે. યસ. હા, રક્ષણ આપણને કરે રથનું. હા, રથનું રક્ષણ કરે. યસ, ખૂબ સરસ. તો બધાએ જવાબો આપ્યા, ખૂબ સરસ. તો આપણને બધાને એ ખ્યાલ છે કે ભાઈ હનુમાનજી છે એ ત્રેતાયુગમાં રામ ભગવાન જે આવ્યા હતા, પ્રગટ થયા હતા ધરતી ઉપર, આ ધરાતલ ઉપર, ત્યારે હનુમાનજીએ રામ ભગવાનની ખૂબ સેવા કરી હતી. હા, અને યુદ્ધમાં ખૂબ સરસ મહત્વનો ભાગ ભજવેલો છે હનુમાનજીનો. તો એ પણ કૃષ્ણના જ ભગવાન છે. રામ જે છે એ પણ કૃષ્ણ જ છે. હા, અને ત્રેતાયુગમાં ભગવાન રામ બનીને આવ્યા હતા. આપણે મર્યાદા પુરુષોત્તમ કહીએ છીએ. અને આ દ્વાપર યુગમાં ભગવાન કૃષ્ણ તરીકે આવ્યા. હા, તો ક્યારે ક્યારે પણ ભગવાન ક્યારે પ્રગટ થાય છે એ પણ આગળ અધ્યાયમાં જોઈશું આપણે. ભગવાન કેમ કે ભગવાનને કેમ આવવું પડે છે, હા, તો એ પણ આપણે જોઈશું. તો ભગવાન હનુમાનજી જે છે એ ભગવાન કૃષ્ણની સાથે હંમેશા હોય છે. એ પછી શંખ. તો શંખ જે છે, તો ભગવાનનો શંખ તો કેવો? ભગવાનનો શંખ તો દિવ્ય હોય, કેમ કે ભગવાન દિવ્ય છે, ભગવાન આધ્યાત્મિક છે, એટલે એમનો શંખ પંચજન્ય નામનો શંખ છે, એ ભગવાનનો શંખ છે. હા, અને એનો જે દિવ્ય ધ્વનિ જે આ ફેલાયો આ યુદ્ધમાં, હા, તો એ પણ એક વિજયનું કારણ હતું. હા, જો કૌરવો કેવા થથડી ગયા છે. હા, દિવ્ય ધ્વનિ થયો. એ પછી ગાંડીવ ધનુષ્ય. હા, તો ગાંડીવ ધનુષ્ય જે છે અર્જુનજીને કોને આપેલું છે, ખબર છે કોઈને? હરે કૃષ્ણ. ઇન્દ્રદેવ. હા, ઇન્દ્રદેવે આપેલું છે. યસ, સ્વર્ગ ઉપર યક્ષોએ ચડાવી કઈ, હા, ત્યારે એ પણ યુદ્ધ જીતી ગયેલા અર્જુનજી. ત્યારે પણ યુદ્ધ જીતી અને પછી આ ગાંડીવ ધનુષ્ય ઇન્દ્ર, અને ભગવાન ઇન્દ્રના જ અંશ છે ને અર્જુનજી. હા, કુંતી માતાનું આપણને ખબર છે. કર્ણ છે એ સૂર્ય ભગવાનના અંશ છે. પછી એવી રીતે અર્જુનજી જે છે ઇન્દ્ર ભગવાનના અંશ છે. તો ઇન્દ્ર ભગવાને એટલે એમના પિતા તરીકે પણ આપણે કહી શકીએ. તો ઇન્દ્ર ભગવાને આપેલું છે, ઇન્દ્રજીએ આપેલું છે ગાંડીવ ધનુષ્ય. એટલે એ પણ એક વિજયનું કારણ હતું. એ પછી આવે છે ત્યક્તા જીવિતા. તો ત્યક્તા જીવિતા પણ એક શ્લોકમાં જોશો ને, ત્યક્તા જીવિતા આઈ થિંક 9મો શ્લોક કે 10મો શ્લોક છે આઈ થિંક. તો ત્યક્તા જીવિતા એટલે નેગેટિવ પ્રિડિક્શન. ત્યક્તા જીવિતા નેગેટિવ પ્રિડિક્શન. દુર્યોધને નેગેટિવ પ્રિડિક્શન કરેલું. હા, કે આજુબાજુના જે રાજાઓ આવેલા હતા, તો ગુરુ દ્રોણને કહે છે કે જુઓ આ બધા મારી માટે મરવા માટે તૈયાર છે. હા, પરંતુ એ દુર્યોધને શું કહેવું જોઈએ કે ભાઈ આ બધા મને જીતાડવા માટે મારી સાથે આવેલા છે. પરંતુ આ બધા નેગેટિવ પ્રિડિક્શન પણ એને દુર્યોધને ઘણા કરેલા છે. એ પછી મોક્ષદા એકાદશી. તો એ જે દિવસ હતો યુદ્ધ શરૂ થયું, તો એ 11 મોક્ષદા એકાદશી હતી એ દિવસે. હા, તો એટલા માટે અને કહેવાય છે કે 64 કરોડ લોકો હણાયા. તો એમાં ભગવાને બધાને મોક્ષ આપ્યો છે. હા, કેમ કે સામે ભગવાન હતા ને. હા, ભગવાનના માટે બધા આવેલા હતા. ભગવાનની યુદ્ધ કરવાની ઈચ્છા ભગવાનની હતી કે ભાઈ હવે તો આ બધાને સબક શીખવાડવો પડશે ભાઈ કૌરવોને. તો હા, અહીંયા કઈ કરુણા માન્ય ન રખાય. હા, કેમ કે પછી નહીં તો આ બધા, કેમ કે ભગવાનને પણ હવે યુધિષ્ઠિર તો ધર્મ રાજા હતા. ભગવાને યુધિષ્ઠિર અને પાંડવોને આ આખું જેને કહેવાય ને કે સમ્રાટપણું આપવું હતું. ત્યારે તો કેવું વૈદિક કાળમાં એવું હતું ને કે બધા જે રાજાઓ હોય ને એ આખા પૃથ્વીનું રાજ્ય ભોગવતા. હા, પૃથ્વી એટલા માટે સમ્રાટ કહેવાતા.
અત્યારે બધી પછી તો બધી પ્રથાઓ જે છે અપભ્રંશ થઈને અત્યારે તો અલગ અલગ દેશના વડાપ્રધાનો ને બધા આપણે આવી રીતે અત્યારે થઈ ગયું છે બધી વ્યવસ્થા. પરંતુ ત્યારે તો જે રાજા હોય એ આખી પૃથ્વીનો રાજા કહેવાતા. આખી પૃથ્વી ઉપર સમ્રાટપણું કરતા અને બધા રાજ્યો જે છે એને એમના હાથ નીચે આખી જેને કહેવાય ને કે પ્રજા આધ્યાત્મિક રીતે પણ પ્રગતિ કરે એવો રાજાઓ પણ આગ્રહ રાખતા. તો એ રીતે મોક્ષદા એકાદશી એ પછી ભાગ્યલક્ષ્મી. તો આપણે જો અર્જુનજીએ જોયું ને કે અર્જુનજીએ માધવ કહીને સંબોધન કર્યું ભગવાનને કે હે માધવ, તમે કેમ મારો માટે દુર્ભાગ્યનો રસ્તો ખોલી રહ્યા છો? તમે તો સ્વયં ભાગ્યના દેવીના પતિ છો. એમ કહી અને ભગવાનને માધવ કહીને સંબોધન કરે છે. એટલે ભાગ્યલક્ષ્મી એટલે કે શ્રી આપણે નથી શ્રી કહેવાય ને, તો શ્રી એટલે લક્ષ્મી. એટલા માટે ભાગ્યની લક્ષ્મી પણ ભગવાનની હંમેશા સાથે હોય છે અને ભગવાનની સેવા સ્વીકારેલી છે. પાદ સેવનમ, આપણે જોઈએ છે ને ફોટોમાં પણ કે ભગવાનના ચરણોમાં બેસી અને ભગવાનની સેવા કરતા હોય છે લક્ષ્મીજી. પગની ચંપી કરતા હોય છે હંમેશ માટે. તો હંમેશા એમની સાથે હોય છે ભાગ્યલક્ષ્મી. અને પછી ઋષિકેશ. તો ઋષિકેશ એટલે કે ઇન્દ્રિયોના સ્વામી. અહીંયા ભગવાને પણ અર્જુનજીની ઇન્દ્રિયોને કંટ્રોલ કરી મૂંઝવણમાંથી બહાર કાઢી અને પછી ભગવાને યુદ્ધ માટે તૈયાર કર્યા અર્જુનજીને. મૂંઝવણમાં મુકાયા આજે તો કે ભાઈ નથી લડવું યુદ્ધ. અને પછી ભગવાને અર્જુનજીની ઇન્દ્રિયોને કંટ્રોલ કરી અને પછી યુદ્ધ માટે લડવા માટે તૈયાર કર્યા. એટલા માટે ભગવાનને ઋષિકેશ કહ્યા છે. બધું યાદ રાખજો. ભાઈ આપણે તો પ્રશ્નો પૂછીશું થોડા, આ બધું યાદ રાખવાનું. ભગવાને માધવ કેમ કયા છે, ઋષિકેશ કેમ કયા છે, અલગ અલગ સંબોધન કરે છે અર્જુનજી અલગ અલગ સિચ્યુએશનમાં. આનું પણ એક મહત્વ છે. તો આ રીતે આપણે અર્જુનજીની જીતના પણ 9 કારણો છે. તો હવે અર્જુનજી અહીંયા પણ જો આપણે જોયું હનુમાનજી હંમેશા ભગવાનની સાથે હોય છે. અને એક ભીમ સાથેની પણ કથા છે એ જોડાયેલી છે. આપણે આગળના અધ્યાયોમાં જ્યારે શોર્ટ અધ્યાય હશે ત્યારે આપણે લઈશું. તો ગીતાના 700 શ્લોક છે અને પ્રથમ જે 6 અધ્યાય છે કર્મયોગ કહેવાય છે, મધ્ય 6 અધ્યાય છે ભક્તિયોગ કહેવાય છે અને છેલ્લા 6 અધ્યાય છે એ જ્ઞાન યોગ કહેવાય છે. પરંતુ આ ત્રણેય જે પડાવ છે, પહેલો 6 અધ્યાયનો પડાવ, પછી બીજો 6 અધ્યાયનો પડાવ અને ત્રીજો 6 અધ્યાયનો પડાવ, તો એમાં જે મધ્ય ભાગ છે ભક્તિયોગ એ ખૂબ જેને કહેવાય ને કે ઇમ્પોર્ટન્ટ છે. તો એવી રીતે આપણે આજે 18 અધ્યાયોને જાણીશું ડે બાય ડે. અને આપણે ગીતામાં 5 વિષયોને આપણે સમજવાના છે. ભગવાન કોણ છે? જીવ એટલે કે આત્મા. આત્મા કોણ છે? જીવ કોણ છે? પ્રકૃતિ. અને આત્મા એટલે કે જીવનો ભગવાન સાથે સંબંધ શું છે એ આપણે આ ભગવદ્ ગીતામાંથી જાણીશું. પ્રકૃતિ શું છે, કર્મ શું છે, કાળ શું છે, એ આપણે આ 5 વિષયોને ભગવદ્ ગીતામાં આવરી લઈશું અને આના વિશે આપણે આગળ ડે બાય ડે સમજતા જશું. તો આ સાથે આજનો અધ્યાય જે છે અહીંયા પૂર્ણ થાય છે. બધાને હરે કૃષ્ણ. બધા જોડાયેલા રહેજો. ખૂબ સરસ આગળ ડે બાય ડે આ જ્ઞાનની આપણે ચર્ચા કરતા રહીશું. હરે કૃષ્ણ બધા.